हरे कृष्ण बधाने कीर्तन करिए सर। हरे कृष्ण। खुला रखो, उजाला है। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमदे भक्तिवेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंदा श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्णा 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 हरे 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 रामा राम राम हरे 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 कृष्णा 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 हरे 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 रामा राम राम हरे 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 कृष्णा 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 हरे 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 रामा राम राम हरे हरे। जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग। जय राधा कृष्ण चंद्र राधे। जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा। जय श्री राधे गोविंदा जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा। जय श्री राधे गोविंदा। जय श्रीला प्रभुपाद प्रभुपाद प्रभुपाद। जय श्रीला प्रभुपाद जय श्रीला प्रभुपाद प्रभुपाद प्रभुपाद। जय श्रीला प्रभुपाद। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण सर्वे पार्टिसिपेंट्स ने। આજે અધ્યાય 12 हरे માં कृष्ण હરે કૃષ્ણ તમે બધા આજે અધ્યાય 12 માં પણ જે દ્રઢ નિશ્ચય અને ધૈર્યથી તમે જોડાઈ રહ્યા છો એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર। શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું। હરે કૃષ્ણ। તો આજે અધ્યાય 12 આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ। તો આપણા માટે આજે ગુજરાતી મંગલાચરણ એક પાર્ટિસિપેન્ટ્સની ઈચ્છા હતી કે ગુજરાતીમાં કેમ મંગલાચરણ આવું થતું નથી, તો આપણે ખૂબ સરસ જિગ્નેશ પ્રભુએ મંગલાચરણ ગુજરાતીમાં કરીને મોકલાવી દીધું છે આપણા માટે। તો આ રીતે આજે આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ, આપણા ક્લાસમાં મંગલતાને વધાવીએ। ઓકે,
ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण। तो खूब सरस मंगलाचरण बधा जोड़ाई रहा छे धीरे धीरे। આપણે શેર સ્ક્રીન કરું। તો આજનો જે અધ્યાય છે ભક્તિ યોગ, ખૂબ સરસ અધ્યાય છે। આજે અધ્યાય 12। આપણે બીજો પડાવ પૂરો કરીશું। અધ્યાય 12 એટલે કે જ્યાં આપણને ઘરેણા જેવો જે આપણને અધ્યાય ભગવાને આપ્યા છે કે આપણે ઘરેણું સાચવીએ બે બોક્સની અંદર, એવી રીતે ભગવાને જે છે આ 6 અધ્યાયને વચ્ચે મૂક્યા છે। ભગવાને તો 1 કલાકમાં એકચ્યુઅલી ભગવાને ગીતા બોલી દીધી, પણ હવે આપણા આચાર્યોએ આપણને ખૂબ સરળતાથી સમજાય એવી રીતે આપણને આ જે અધ્યાયો સહિત આપણને જે સમજ આપી, અને એ પણ કેવું કે પરંપરા દ્વારા આપણને મળ્યું છે આ જ્ઞાન, અને આપણે આ જ્ઞાનની ચર્ચા કરીએ છીએ। તો આપણે ખરેખર આપણે ભાગ્યશાળી છીએ કે આપણને આવા આચાર્યો જે કે ગુરુઓ આપણા કે નામાનિષ્ઠા પ્રભુ જેઓ આપણને આપણા માટે થઈ અને આ કોન્સેપ્ટ લઈ આવ્યા ગીતા જ્ઞાનનો, કે ભાઈ ઘરે ઘરે ગીતાની ગંગા જે છે એ પહોંચે, આ જ્ઞાનની ગંગા। તો એ રીતે આપણે આવા ગુરુઓને પણ વંદન કરીએ। ધર્મેશ્વર દાસ પ્રભુ જે ગુરુ છે, મારા શિક્ષા ગુરુ છે, એ પણ આપણે જે ગુજરાતી આપણી કોમ્યુનિટીમાં પણ આ ગીતાનું જ્ઞાન વધારે ને વધારે બધા ઘરોમાં ફેલાય અને બધા આનું જ્ઞાન લઈ શકે, આ અમૃતને પી શકે, એના માટે પણ ખૂબ મહેનત કરી રહ્યા છે। તો ખૂબ ખૂબ આવા ગુરુઓને પણ વંદન, અને આપણે આગળ જઈએ। તો આજે એક આપણે 11 જે કાલે છે 11, તો 11 નું આજે એક આપણે મહત્વ સમજવાનું છે કે 11 જે છે ને એ ભગવાનની ખૂબ પ્રિય તિથિ છે। ઘણી એવી કથાઓ છે કે શાસ્ત્રોમાં પણ શ્લોકો દ્વારા પણ 11 નું મહત્વ બતાવ્યું છે। એકચ્યુઅલી આપણે અહીંયા જો એ બધું લેવા જઈએ તો બહુ ટાઈમ જાય, પણ આપણે અહીંયા શોર્ટમાં સમજીશું કે 11 જે છે એ ભગવાનની પ્રિય તિથિ છે અને આપણે એ ખાસ કરવી જોઈએ। અને 11માં એકચ્યુઅલી જે વૈદિક કાળ હતો તેમાં તો નિર્જળા કરતા બધા, અને નિર્જળા કરી અને પછી 12ના દિવસે એવું જે સૂર્યોદયનો સમય હોય કે એ જે ટાઈમ જોવાતો અને એ પ્રમાણે પછી પારણા કરતા। તો 11નું ખૂબ જ મહત્વ છે। આવા જે ઉપવાસ અને વ્રત તપ કરીએ આપણે તો આપણી જે આધ્યાત્મિકતામાં આપણે ઉચ્ચ ગતિ કરી શકીએ છીએ। તો વ્રત અને તપનું પણ ખૂબ જ મહત્વ શાસ્ત્રોમાં પણ આપેલું છે। અને એ દિવસે આપણે જો નિર્જળા તો આ સમયમાં આપણને ન ફાવતું હોય કરવાનું, તો આપણે ફળ અને ફ્રૂટ ખાઈને પણ કરી શકીએ છીએ। અને એ પણ ન કરી શકે, આપણી શરીરની અનુકૂળતા હોય ન હોય તો આપણે ફરાળ લઈને પણ કરી શકીએ છીએ, પણ એ દિવસે અનાજ જે કહેવાય કે ધાન્ય એ ન ખાવું જોઈએ એવું શાસ્ત્રોમાં લખેલું છે। તો ઘણા બધા શાસ્ત્રોમાં એવા આપણને શ્લોકો દ્વારા પણ સમજાવ્યું છે। તો જે વેદ વ્યાસજીએ જે ઘણા બધા શાસ્ત્રો અને પુરાણો વેદો બધું જે લિપિબદ્ધ કર્યા, એમાં મત્સ્ય પુરાણમાં એમાં એક શ્લોક આવે છે
કે એકાદશ્યામ નિરાહારો યો ભુંક્તે દ્વાદશી દિને શુક્લે વા યદિ વા કૃષ્ણે તદ વ્રતમ વૈષ્ણવ મહત્ત. એટલે એકાદશ્યમ નિરાહારો એટલે જે એકાદશીના દિવસે નિરાહાર રહે છે, અને યો ભુંક્તે દ્વાદશી દિને એટલે કે 12ના દિવસે જે ભોજન કરે છે એટલે કે પારણા કરે છે, શુક્લે વા યદિ વા કૃષ્ણ એટલે કે શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષ બેની 11 જે કહેવાય કે તદ વ્રતમ વૈષ્ણવ મહત્વ. તો એ જે વૈષ્ણવ જે છે એ વ્રતમ એટલે કે આ વ્રતોમાં જે એકાદશી જે છે એ ખૂબ એનું મહાત્મય જે છે એ ખૂબ મત્સ્ય પુરાણમાં આ રીતે શ્લોક દ્વારા પણ વર્ણવેલું છે. એ પછી આપણે વિષ્ણુ ધર્મોત્તર પુરાણમાં પણ જોઈએ તો પણ એમાં એક શ્લોક આવે છે, બ્રહ્મચારી ગૃહસ્થો વા વાનપ્રસ્થો યથા યતિ સંન્યાસી એકાદશ્યામ હિ ભુંજાનો ભુંગતે ગોમાંસ એવહી. હવે આ પુરાણમાં તો એમ લખ્યું છે કે બ્રહ્મચારી હોય, ગૃહસ્થ હોય, વાનપ્રસ્થ હોય કે સંન્યાસી હોય, પણ એકાદશ્યામ હિ ભુંજાનો જો એકાદશીના દિવસે એ આપણે જે ભોજન લઈએ છીએ તો ગૌ માંસ ખાઈએ એટલું આપણને પાપ લાગે છે, એવું આ પુરાણો આપણને કહી રહ્યા છે. તો એકાદશીના દિવસે અનાજ ન ખાવું જોઈએ. એની બધી ઘણી બધી કથાઓને બધું શાસ્ત્રોમાં પણ આપેલું છે. ઇવન પદ્મ પુરાણમાં ઉત્તરખંડમાં શિવ પાર્વતીનો પણ સંવાદ છે કે વર્ણાનામ આચરણામશ્ચ સ્ત્રિયાશ્ચ વરવર્ણિની એકાદશી ઉપાવસ્તુ કર્તવ્યો ન અત્ર સંશયઃ. એટલે આ શિવજી અને પાર્વતીનો સંવાદ છે, અને એમાં આ સંવાદમાં શિવજી જે છે પાર્વતી માતાને આ કહી રહ્યા છે કે એકાદશીના દિવસે ઉપવાસ કરવો એ આપણો ધર્મ છે, એમાં કોઈ સંશય નથી. તો આ રીતે ઘણા બધા શ્લોકો વિષ્ણુ પુરાણમાં પણ છે. ય કરોતિ નરો ભક્ત્યા એકાદશીમ ઉપપોષણમ સયાતિ વિષ્ણુ લોકસ્યમ યાતિ વિષ્ણુ સ્વરૂપતામ. તો જે એકાદશીનો ઉપવાસ કરે છે તે વિષ્ણુ લોકસ્યમ એટલે કે વિષ્ણુ લોકમાં જાય છે. તો આ રીતે ખૂબ સરસ આ બધા જે શ્લોકો છે, અને આપણે એકાદશીના દિવસે આપણા ઇસ્કોન જે મેંગલુરુ રાધા ગોવિંદા મંદિર જે છે તેના ત્યાંથી 700 શ્લોકોનું પઠન પણ ઓનલાઈન થતું હોય છે, અને એ ઓનલાઈન 700 શ્લોકોનું પઠન એની લિંક પણ ગ્રુપમાં મૂકવામાં આવશે. તો તમે બધા એ પઠનનો પણ લાભ લેજો. તો એ જે સંસ્કૃતના શ્લોકો ગીતાના બધા જ 700 શ્લોકોનું જે પઠન છે એ બધા ભક્તો કરતા હોય છે, અને એ ભક્તો સેવા મળે એ બાને થઈ અને ભક્તો જે આ 700 શ્લોકોનું પઠન કરતા હોય છે. અને આ પઠનનું ખૂબ મહત્વ છે કે ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દોનું જો આપણા ઘરમાં ગુંજારવ થાય તો એનાથી પણ આપણા જે ઘરના વાઇબ્રેશન અને જે પવિત્રતા એ ખૂબ વધે છે. તો આ રીતે આપણે આ 700 શ્લોકોનું જે પઠન થાય છે એમાં પણ આપણે તમે લાભ લેજો એ બધાનો. આપણે આજે સાંજે ગ્રુપમાં આવી જશે લિંક. અને આ ફળ ફ્રૂટ ખાઈને અને ન થાય તો આ શરીરની અનુકૂળતા ન હોય તો આપણે ફરાળમાં આપણે સાબુદાણા મોરૈયો ને આપણે ગુજરાતીઓને તો બધાને ખબર જ છે કે આ બધું ખવાતું હોય છે. તો આ રીતે એ પછી આવે છે કે ભાઈ મંગલા આરતી. સવારે વહેલા ઉઠી અને આપણે જો માળા ને બધું કરીએ છીએ, ભગવાનનું કોઈ પણ કામ સવારે ઉઠીને કરીએ છીએ તો એ ટાઈમમાં આપણી જે ચેતના હોય છે ખૂબ શુદ્ધ હોય છે, અને એ શુદ્ધ ચેતનામાં કરેલું જે કામ હોય એનું મહાત્મય બહુ જ આપેલું છે શાસ્ત્રોમાં પણ ઘણા એવા વર્ણન છે કે સૂર્યોદય પછી જે ઉઠે છે એને જે આધ્યાત્મિકતામાં જે ઉચ્ચ આપણે ગતિ કરી શકીએ એ આપણે કરી શકતા નથી. તો ઘણું બધું વર્ણન છે સૂર્યોદય પછી, સૂર્યોદયની પહેલા ઉઠવું જોઈએ. એકચ્યુઅલી આપણે અત્યારના સમયમાં કરી શકીએ ન કરી શકીએ પણ ટ્રાય જરૂર કરવો જોઈએ. તો સૂર્યોદયની પહેલાનો જે 1.5 કલાક જે હોય છે એ બ્રહ્મ મુહૂર્ત કહેવાતું હોય છે, અને એ ટાઈમે આપણે જો ઉઠી અને માળા કરીએ, ભગવાનનું કામ કરીએ, તો ભગવાનની સેવા અર્ચના કરીએ તો એ ખૂબ લાભદાયી થાય છે. ઇવન આપણે જો સૂર્યોદય પછી જે આપણે કરવા જઈએ તો આપણું જે માઇન્ડ જે છે ને એ આપણા કામોમાં જ રચ્યું રહેતું હોય છે. એટલે આપણે જો માળા કરવા બેસીશું ને તો પણ આપણને ઘણા એવા કામો યાદ આવશે કેમ કે મન ચંચળ છે. આપણને આગળના અધ્યાયોમાં ભગવાને કહી દીધું કે મન બહુ ચંચળ છે,
અને અર્જુને પણ એનો અસ્વીકાર કર્યો કે ભાઈ વાયુને રોકવા કરતા બી મનને રોકવું ઘણું અઘરું છે. તો આ માળા કરવા બેસીએ ત્યારે સૂર્યોદય પછી જે આપણી દિનચર્યા જે સ્ટાર્ટ થઈ જતી હોય તો એમાં આપણું માઇન્ડ જે છે માળા કરવામાં ભગવાનમાં મન એકાગ્ર થતું નથી. તો આપણે જે બહેનોને હોય તો કે ભાઈ આ કામ બાકી છે, પેલું કામ બાકી છે, એટલે એવી રીતે વિચારો આવતા જાય છે. મન ક્યાંનું ક્યાં ભાગી જતું હોય છે. ભાઈઓ હોય તો કે ભાઈ ઓફિસમાં અને આ કામ સોંપવાનું છે, પેલાને પેલું કામ સોંપવાનું છે, આને હિસાબ દેવાનો છે, આનો હિસાબ પૂરો કરવાનો છે. તો આ રીતે આપણું માઇન્ડ જે છે એ રીતે જ ચાલતું હોય છે. તો જો સવારના તમે ઉઠો ને એકવાર થોડુંક આકરું લાગે, નિંદ્રા દેવી હોય એ આપણી ઉપર કબજો કરતી હોય, પણ શરૂઆત થોડીક કઠિન આપણને લાગે, પણ જો આ વસ્તુ આપણે નિયમ કરીએ કે ભાઈ નહીં આ મારે કરવું જ છે, આ જેમ તમે આ 18 દિવસમાં આપણને ગીતા જ્ઞાન લેવા માટે કેવો દ્રઢ નિશ્ચય કરીને જોઈન થાવ છો રોજ જ 4 વાગે, એટલે આપણે ઘણા તો એવા છે કે ભાઈ 4 ની પહેલા પણ આવી ગયા હોય છે. આમ એટલે આ રીતે જો આપણે થોડુંક આપણી મનને આપણે મજબૂત કરીએ તો આ પણ વસ્તુ થઈ શકે છે. તો સુંદર સવારનું જે એટમોસ્ફિયર છે ખૂબ સરસ હોય છે, શાંત હોય છે, અને એ ટાઈમમાં આપણું મગજ પણ શાંત હોય છે, આપણું મન શાંત હોય છે. તો જરૂર કરવું જોઈએ. તો અને ઘરમાં એક બીજું કે તુલસી જે છે, તુલસીનો છોડ જરૂર વાવવો જોઈએ. તો ઘરમાં તુલસી છે એ ભગવાનની બહુ પ્રિય છે. તો વૃંદા એટલે તુલસી, અને વૃંદાવન નામ કેમ પાડ્યું? કેમ કે વૃંદાવન જે ધામ છે ભગવાનનું, એ એના તુલસીના વનો હતા. ભગવાન જયારે પૃથ્વી પર હતા ત્યારે ત્યાં વનો હતા તુલસીના, અને ભગવાનને ખૂબ જ પ્રિય છે. તો જો આપણે આપણા ઘરમાં જો તુલસીનો છોડ વાવીએ તો આપોઆપ આપણે કૃષ્ણ ભક્ત બનવા જઈશું, કેમ કે એ આપણા ઘરમાં જે ભગવાનની પ્રિય વસ્તુ છે અને આપણે એની માવજત કરી રહ્યા છીએ, તો ઓટોમેટિક કૃષ્ણ ભક્ત આપણે બનીએ છીએ. અને એને ખાલી, અને ભગવાને તો કેવું પાછું કીધું કે ભાઈ પત્રમ પુષ્પમ ફલમ તોયમ, તો આપણે આ પુષ્પ છે પાછા આપણા ઘરમાં તુલસીજી હોય તો આપણે એમને ભગવાનને ધરી પણ શકીએ છીએ. તો આ રીતે ભગવાનને આપણે ચડાવી શકીએ તુલસી પત્ર, અને કોઈ પણ ભોગ જે હોય તુલસી પત્ર વગર ભગવાન જમતા નથી. તો આ રીતે ખૂબ સરસ આપણે 11 દિવસે તો માળા વધારે કરવી જોઈએ. એકચ્યુઅલી જે આવી ભગવાનની પ્રિય તિથિઓ હોય એમાં માળા જેટલી વધારે થાય એટલી વધારે બેટર, તો એ આપણને ફળ વધારે સારી રીતે મળે છે. અને બીજું કે આપણે સવારના પોરમાં આપણે શાંતિમાં જો આ બધું ભગવાનનું કામ કરીએ છીએ તો એ ખૂબ સરસ રીતે થઈ શકે છે. તો આજનો જે અધ્યાય જે છે એ ખૂબ સરસ છે. તો જો બધા મંગલા આરતી કરો સવારે વહેલા, થોડુંક જરા આપણે આપણા મનને મજબૂત કરી અને કરવા જેવું છે આ કામ. અને ખરેખર તમે જ્યારે બી કરશો ને ત્યારે તમને એમ થશે કે નહીં કેટલો આનંદ મળી રહ્યો છે. ઘણા બધા એવા પાર્ટિસિપન્ટ્સ છે કે જે સવારે ભાગવતમના ક્લાસમાં જોઈન થાય છે અને એ પણ કહી રહ્યા છે કે માળા જેમ સ્ટાર્ટ કરીએ છીએ, જેમ જેમ વધારે કરતા જઈએ છે એમ થતું જાય છે કે ભાઈ હલાવને હજી એક કર્યું, હજી એક કરું. એ જે આનંદની અનુભૂતિ હોય છે ને એ આપણે જ્યારે એક્સપિરિયન્સ કરીએ ને ત્યારે જ ખ્યાલ આવે છે. તો ખૂબ સરસ આપણે ભગવાનનું કામ જે છે સવારના વહેલા કરવું જોઈએ, અને આ શાસ્ત્રોમાં પણ આ રીતે કહેલું છે. તો આજનો જે અધ્યાય છે ખૂબ સરસ. આ સુંદર ફોટામાં કોણ છે? હરે કૃષ્ણ, કોઈ કહી શકશે કયા ભગવાન છે? હરે કૃષ્ણ, કોણ છે આ ફોટામાં? કોણ દેખાઈ રહ્યું છે? રામ રામ યસ, રામકૃષ્ણ રામ unmute કરીને બોલો. યસ યસ, બરાબર છે. સીતારામ અને હનુમાનજી. લક્ષ્મણ યસ, બરાબર છે. ઓકે, ખૂબ સરસ. લક્ષ્મણજી હનુમાનજી. છે. પછી ભક્ત કોણ છે? રામના ભક્ત કોણ હતા? હનુમાનજી. હનુમાનજી. યસ, ખૂબ સરસ. હનુમાનજી. તો આવા ભક્તો આપણે કાલે પણ ઘણી બધી ચર્ચા થઈ ગઈ ભક્તોની વિશે. તો આ જે હનુમાનજી છે ખૂબ સારા ભક્ત છે રામ ભગવાનના. એટલે તો એમના ચરણોમાં વંદન કરીને આપણે આગળ વધીએ. અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્તં તેષાં કે યોગવિત્તમાઃ.
અર્જુને પૂછ્યું, જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અથવા જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ સિદ્ધ માનવા? હવે અહીંયા પાછા જો અર્જુનજી મૂંઝાણા. કેમ કે આપણે કાલે વિશ્વરૂપનું અર્જુનજીએ દર્શન કરેલું. વિશ્વરૂપમાં એમને ભગવાનનું સ્વરૂપ જોયું અને ભગવાનનું સ્વરૂપ જોયા પછી ભગવાને અર્જુનજીએ જોઈ લીધું. એ પછી ચતુર્ભુજ રૂપમાં ભગવાને એમનું સ્વરૂપ બતાવ્યું અર્જુનજીને. એ પછી દ્વિભુજ રૂપમાં આવ્યા ભગવાન અને એમને દર્શન કરાવ્યા. તો હવે દ્વિભુજ રૂપ અને ચતુર્ભુજ અને પાછું ભગવાનની જ્યોતિ તો એટલી બધી હતી કે પ્રકાશ, આપણે કાલે જોયું ને કે ભાઈ હજારો સૂર્યનો પ્રકાશ જો ફેલાય તો પણ, એટલે આપણે કાલે જે શ્લોકમાં સ્તુતિ કરતા હતા ત્યારે અર્જુનજીએ કીધું કે એ બી પ્રકાશ જે છે એ પણ ઓછો છે અહીંયા જે એટલે એ રીતે આપણે જોઈએ કે એ પ્રકાશથી અંજાઈ ગયા હતા અર્જુનજી. અને હવે એ દ્વિભુજ રૂપમાં જોયું એટલે પ્રકાશ એટલે ભગવાનનો પ્રકાશ એટલો બધો, એટલે બ્રહ્મ જ્યોતિ જેને કહેવાય કે એ પણ હતી. અને એ વખતે પાછા અર્જુનજી હવે શું પૂછે છે કે એટલે એ જોઈ અને હવે પાછા અર્જુનજી મૂંઝાણા છે કે ભાઈ હવે ત્યારે પણ જો અર્જુનજીએ આ પૂછ્યું કે ભાઈ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ માનવા? હવે આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અથવા જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ સિદ્ધ માનવા? હવે જો ભક્તિમય સેવા કરવા વાળા શું કરે, સાકાર રૂપમાં ભગવાનને ભજે છે. અને અહીંયા બીજું શું, અવ્યક્ત રૂપ એટલે કે નિર્વિશેષ બ્રહ્મ એટલે કે જેને કહેવાય ને કે બ્રહ્મ જ્યોતિમાં ભળી જવાનું. તો એ રીતે હવે પાછા અર્જુનજી જે છે મૂંઝાણા કે ભાઈ ભગવાન હવે પાછો તમે રસ્તો બતાવો કે ભાઈ આ બે રૂપમાંથી તમને તમારી કઈ ઉપાસના? હવે અર્જુનજીનો મોહ દૂર થયો, વિશ્વરૂપ પણ જોઈ લીધું અને એ પછી અને ભગવાન છે વિરાટ રૂપ જોયું એટલે એમને એમ થઈ ગયું કે ભગવાન છે આ તો, અને મેં એમની સાથે અનાદર કર્યો એમને, હે યાદવ, હે સખા, હે મિત્ર તરીકે ઉચ્ચારીને અવિચારી સંબોધન કરીને, એટલે એમને ખબર પડી કે ભાઈ આ તો ભગવાન છે. અને એ એટલે અર્જુનજી જે છે એ આપણા માટે થઈ અને હવે આ પાછો પ્રશ્ન પૂછ્યો, પાછા મૂંઝાણા અને આપણા માટે થઈને જ આ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આ બે ઉપાસના કરે છે તો એ બે ઉપાસનામાંથી કોણ વધારે પૂર્ણ, એને કોને સિદ્ધ માનવા? એટલે એ આ આપણા માટે થઈને પ્રશ્ન પૂછે છે અર્જુનજી. તો આપણે જોયું હતું કે ભાઈ બ્રહ્મ શું છે, કે તો બ્રહ્મ એટલે ભગવાનનું દેદીપ્યમાન તેજ, બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. તો હવે ત્યારે પણ જો હવે અર્જુનજીએ પૂછ્યો પ્રશ્ન એટલે ત્યારે પણ એવા લોકો હતા કે જે બ્રહ્મની ઉપાસના કરતા હતા. 5000 વર્ષ પહેલા ગીતા કહેવાઈ ગઈ એટલે ત્યારે પણ એવા લોકો તો હશે, અત્યારે પણ છે. અને જે નિરાકાર ધ્યાન કરવા માટે ને એ બધી જે અત્યારે કોન્સેપ્ટ ચાલી રહ્યા છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ. તો એટલે આજે ચતુર્ભુજ અને પછી દ્વિભુજ રૂપમાં પાછા આવ્યા એટલે પાછા અર્જુનજી મૂંઝાણા અને કે છે કે ભાઈ અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરે એ સારું કે ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે એ પૂર્ણ કહેવાય કે આ પૂર્ણ કહેવાય? હવે આપણા માટે પાછો એમને પ્રશ્ન પૂછ્યો. કાલે આવો સુંદર વિશ્વરૂપ બતાવ્યું, વિરાટ રૂપ બતાવ્યું ભગવાને અર્જુનજીને. એ પછી આ જે આપણે 11મો અધ્યાયનો જે આ શ્લોક છે એની આ આપણે રિધમ માટે લઈ રહ્યા છીએ અહીંયા કે ભક્ત્યાત્વ અનન્યયા શક્ય અહમેવ વિદ્યો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. એટલે કાલના અધ્યાયમાં આ શ્લોકમાં ભગવાને શું કીધું હતું? ભક્ત્યાત્વ અનન્ય ભક્તિ દ્વારા જ તું મને મૂળ રૂપમાં સમજી શકાય છે. અને કયું રૂપ? જે રૂપમાં હું તારી સામે ઉભો છું ભગવાને કીધું. એટલે કયું? દ્વિભુજ રૂપ, જે અત્યારે આપણને બાજુમાં દેખાઈ રહ્યું છે કે દ્વિભુજ રૂપ જે છે એમાં ભગવાને શું કીધું? અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ એ રૂપમાં જ સમજી શકાશે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. હવે આ પણ ભગવાને એકદમ સર્ટિફિકેટ આપી દીધું ને સાઇન આપી દીધી આપણને. કેવું આપણે જેમ લાયસન્સ આપણે કોઈ કોપી ન કરે આપણી વસ્તુની બ્રાન્ડની તો આપણે કેવા લાયસન્સ બનાવીએ ને એના માટે આપણે, એવી રીતે ભગવાને પણ અહીંયા જો એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ ભગવાન ઘણીવાર તો કહી દે છે આપણને કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું અને એ જ વિધિથી મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. તો આ પણ આપણે ખૂબ સમજવાનું છે
કે દ્વિભુજ રૂપમાં એટલે કે આપણે સાકાર રૂપમાં જો ભક્તિ કરીએ છીએ તો આપણને આ ભગવાન વિશેના જ્ઞાનના આપણા જે રહસ્યો, જે આ યોગ જે છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એને આપણે પામી શકીએ છીએ. એ પછી 55 શ્લોકમાં ભગવાને કીધું તું, હે પ્રિય અર્જુન, જે વ્યક્તિ સકામ કર્મ તથા મનોધર્મના કલ્મશથી મુક્ત થઈને મારી શુદ્ધ ભક્તિમાં તત્પર રહે છે, જે ફક્ત મારે માટે જ કર્મ કરે છે અને મને જ જીવનનું લક્ષ્ય સમજે છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નિશ્ચિત જ મને પ્રાપ્ત કરે છે. ભગવાને આ પણ કહી દીધું તું કાલના અધ્યાયમાં આપણને. તો અર્જુનજી જે છે આપણા બધા માટે ક્લેરિટી લાવવા માટે જો પાછું પકડી લીધું છે. અર્જુનજીને પણ ખબર હતી કે ભાઈ ભવિષ્યમાં લોકો એવા હશે, કેમ કે ભક્ત હતા ભગવાનના, અને એવા હશે કે ભાઈ જેને કુતૂહલ થશે કે ભગવાનને આપણે અવ્યક્ત રૂપમાં માનીએ કે વ્યક્ત રૂપમાં માનવા જોઈએ. તો આ પણ ખૂબ સુંદર અર્જુનજીએ આપણા માટે પકડી લીધું અને આ પાછો આ ભક્તિ યોગ ભગવાને આપ્યો આપણને. તો એ પણ ભગવાને કહી દીધું, મત કર્મ એટલે મારા માટે કર્મ કર, એમ ભગવાને કહી દીધું તું. અને ની વૈરહ એ આપણે શબ્દ જોયેલો, એટલે આપણે કોઈની સાથે વૈરભાવ રાખવાનો નથી, આપણે બધાને મૈત્રી ભાવ રાખી અને આપણે આગળ જવાનું છે આધ્યાત્મિકતામાં. તો આ સુંદર ફોટો આપણે કાલે પણ જોયો હતો. તો આ કોણ છે, કોને લેવા માટે વિમાન આવ્યું છે? હરે કૃષ્ણ. અજામિલને. અજામિલને, ઓકે, ખૂબ સરસ. તો અજામિલને વિમાન લેવા આવ્યું હતું અને આ રીતે અજામિલ જે છે ભગવાનના ભક્ત થઈ અને પછી ભગવાનના ધામમાં ગયેલા છે અને વિષ્ણુ દૂતો લેવા આવે છે. તો ખૂબ સરસ રીતે પાછું આ ભગવાને પણ આપણને અહીંયા સમજાવી દીધું છે. તો આ રીતે આપણે તો હવે જે ભગવાનને અવ્યક્ત રૂપમાં અને વ્યક્ત રૂપમાં જે ભગવાનને માનવા કે ન માનવા, એટલે એ બધું જે હવે છે, તો એ આખું જ્ઞાન, આખો ભક્તિ યોગ છે, ભગવાન આના માટે આપણને, આપણા માટે ક્લેરિટી આપી દીધી છે બધી, કે આપણે કયા રૂપમાં ભગવાનને ભજવા જોઈએ. તો ભગવાન કેટલા બધા આમાં આ અધ્યાયમાં છે ને આપણને ઓપ્શન આપે છે કે ભાઈ તું આ ન કરી શકે તો આ કર, પેલું ન કરી શકે તો આ કર. એટલે આપણને એ રીતે કેટલી સરળતા આ અધ્યાયમાં, એટલી બધી ભગવાને સરળતા કરી આપી છે કે ના પૂછો વાત. કે આ તમે જે આ અધ્યાય પૂરો થશે ને એટલે તમને પણ એમ થશે કે ભગવાન આટલી બધી ક્લેરિટી આપણા માટે લઈ આવ્યા છે આ અધ્યાયમાં. ખૂબ સરસ અધ્યાય છે ભક્તિ યોગ, અને ભક્તિની પ્રાપ્તિ થવી ને એ ખૂબ જ દુર્લભ છે. અને આ અધ્યાય પછી આપણે ખૂબ ભગવાન પ્રત્યે આપણને પ્રીતિ થવી જોઈએ. શ્રી ભગવાન ઉવાચ, મય્યાવેશ્ય મનો યે મામ નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરિયોપેતાસ્તે મે યુક્ત તમામતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. જો અર્જુનજીએ બે પ્રશ્નો પૂછ્યા કે ભાઈ અવ્યક્ત રૂપમાં એટલે કે બ્રહ્મમાં ભળી જવું એ રૂપમાં પૂજા કરવી કે ભગવાનના વ્યક્ત રૂપમાં, વ્યક્ત રૂપ એટલે સાકાર રૂપ, જેવી કે આપણે જે મંદિરોમાં મૂર્તિઓ હોય છે, પછી આપણા ઘરમાં પણ ભગવાન મૂર્તિ રૂપે બિરાજમાન થાય છે, તો એને સાકાર રૂપ કહેવાય. તો આ રીતે હવે જો ભગવાન અહીંયા શું કહીએ છે, મય્યાવેશ્ય મારામાં મનને સ્થિર કર, નિત્ય યુક્તા ઉપાસતે સદા પરોવાયેલો રહે છે, શ્રદ્ધયા પરિયોપેતા. સંસ્કૃત સમજવું છે ને ખૂબ જ સરળ છે. તમે આ પ્રભુપાદની ગીતાને હાથમાં લેશો ને એ પછી તમને એમ લાગશે કે આ શ્લોકો નહોતા આવડતા તો હું મારું રોંગ ડિસિઝન હતું. આમાં તો જોઈ જોઈને પણ આરામથી શ્લોક છે એ સમજાય એવા છે. શ્રદ્ધયા પરિયોપેતા, શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે, અને સ્તેમે યુક્ત તમામતઃ. સ્તેમે, મે એટલે મને, યુક્ત તમામતઃ એટલે કે યોગમાં સિદ્ધ માનવામાં આવે છે. યુક્ત એટલે કે જે આ યોગમાં યુક્ત રહે છે તેને પરમ સિદ્ધ કહે છે. ભગવાને અહીંયા પાછું આપણને ચોખ્ખું કહી દીધું છે કે જે સાકાર રૂપમાં એટલે કે દ્વિભુજ રૂપમાં જે ભગવાનનું જે વ્યક્તિ રૂપ છે એ રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે ને, અને અત્યંત પાછું શું કીધું, શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે અને પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. તો આ ખૂબ સુંદર આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ કે જે ભક્ત છે તે ભગવાનને તૈયાર કરી રહ્યા છે ખૂબ સરસ રીતે. અને આપણે ઇસ્કોનના કોઈ પણ મંદિરમાં જઈએ ને તો ભગવાનના વિગ્રહના જે શૃંગાર અને જે
આમ કહેવાય ને કે એટલા સુંદર તૈયાર કરવામાં આવે કે એટલું અદ્ભુત મનોહર રૂપ હોય. અને આપણે જ્યારે આરતી ટાઈમે જઈએ ને ત્યારે તો એટલું સુંદર આમ કહેવાય ને કે આપણું મન તરબતર થઈ જાય આપણે ત્યારે જઈએ ત્યારે. આમ ત્યાં ઊભા રહીએ ને આપણને આનંદ આવવા લાગે કે આરતી થતી હોય એનો જે આરતીનો ગુંજારવ થાય આપણે ભગવાનનું રૂપ જોઈને આપણને એમ થાય કે કેટલું સુંદર આમ રાજા ધીરાજ આમ કહેવાય ને કે એવું એવું આપણને એમ લાગે કે ખરેખર રાજા છે. અને આપણે આપણા ઘરમાં પણ ભગવાનને છે ને રાજાની જેમ રાખવાના. આખા જગના સાચે સાચા રાજા શ્રી કૃષ્ણજી. એક ખૂબ સુંદર ભજન છે કે અને એ ભજનમાં આ શબ્દો છે ખૂબ સરસ. તો ભગવાનને આપણે રોજ આપણે ઘરમાં પણ શૃંગાર કરીએ અને આટલા સરસ શૃંગાર કરવાના, એમને નિહાળવાના, એમને આલોપાલો કરવાનો. તો એમાં જો આપણે એ રીતે ભગવાનની સાથે જો આપણો સંબંધ ગાઢ થતો જશે એ રીતે, અને આ બધું આપણા માટે કરવાનું છે. ભગવાનને કોઈ જરૂર નથી. ભગવાન નથી કહેતા કે તું આ બધું, ભગવાને આપણને આમાં રસ્તો બતાવ્યો છે. ભગવાનને જરૂર નથી. ભગવાનને તો વૈભવ કેટલો છે, ધન સંપત્તિ વૈભવ, કોઈ એની સીમા નથી કે ત્યાં ચિંતામણી, હજારો ચિંતામણીઓ તો આમ રસ્તામાં આમ તેમ આમ પથરાયેલા હોય છે, પણ ત્યાં કોઈ જુએ પણ નહીં. એટલા ચિંતામણી રત્નો જે પથરાયેલા હોય તો એને કોઈ જોતું પણ નથી, પણ ત્યાં તો બધા કૃષ્ણ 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 એ રીતે. તો આપણને અને ભગવાનને આપણે પત્રમ પુષ્પમ ફલમ તોયમ ધરાવીએ એનાથી પણ ભગવાન તો કહે છે કે હું ખુશ થઈ જાઉં છું. પણ જો આપણને શક્તિ ભગવાને આપી હોય અને આપણી એ રીતે અનુકૂળતા હોય તો આપણી જેટલી શક્તિ હોય ને એ પ્રમાણે ભગવાનની આરાધના કરવાની અને ભગવાનને રાજાની જેમ રાખવાના. પછી જુઓ તમને ભગવાન કેટલું તમને રાજા બનાવે. એવું આમ ભગવાન જે છે ને, આપણે ભક્ત બનીએ ને તો ભગવાન, આપણે એક ડગલું આગળ ચાલીએ ને તો ભગવાન 10 ડગલા આગળ ચાલે છે. એ અનુભૂતિ કરવાની. તમે જ્યારે જેમ જેમ ભક્તિમાં આગળ વધશો ને એમ તમને અનુભૂતિ થશે આ વસ્તુની. તો ખૂબ સુંદર અહીંયા ભગવાને આપણને કહી દીધું કે સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. તો આવી અનુકૂળતા આપણને કેટલો સરળ રસ્તો બતાવ્યો છે ભગવાને આપણા માટે. અને ભગવાનને ખબર હતી કે કળિયુગમાં આવું જે બધા પ્રોબ્લેમો થશે કે ભાઈ આપણો સમય આપણી પાસે નહીં હોય, આપણું આયુષ્ય ઓછું હશે, અનુકૂળતા નહીં થાય લોકોને કરવામાં. તો આ બધું આપણા માટે ભગવાન સરળ રસ્તો, આપણને આનંદ આપવા માટે થઈને આપણા ઘરમાં ભગવાન આપણા માટે બિરાજમાન થયા છે. વિચારો તો. અને એ પછી જો આપણે ન કરીએ ભગવાનની સેવા અર્ચના તો આપણું જીવન વ્યર્થ કહેવાય અને ભગવાનના આપણે અંશ છીએ. તો હવે ત્રીજા અને ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે જે લોકો આપણી ઇન્દ્રિયોને વશ કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, જે ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે, સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, અપરિવર્તનીય છે, અચલ તથા ધ્રુવ છે, સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. હવે અહીંયા ભગવાને શું કીધું? અંતે મને પ્રાપ્ત કરે છે. તો આમાં તો જુઓ કેવું કીધું ભગવાને, કે આમાં આ શ્લોકમાં ભગવાને કીધું કે યે ત્વક્ષરમ નિર્દેશ્યમ વ્યક્તમ પર્યુપાસતે સર્વત્ર ગમ ચિંત્યં ચ કુટસ્થમ અચલમ ધ્રુવમ સન્નિયમ્યેદ્રિયંગ્રામમ સર્વત્ર સમબુદ્ધય તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂત હિતે રતાઃ. તો ભગવાને કીધું કે આમાં ભગવાન શું કીધું છે કે ઇન્દ્રિયનો નિગ્રહ કરીને જે આવી રીતે ધ્યાન અને તપ કરે છે એ અંતે મને પ્રાપ્ત કરે છે. પણ આગળના શ્લોકમાં ભગવાને શું કીધું કે ભક્તિ સેવા કરીને જે મારા સાકાર રૂપને ભજે છે એ પરમ સિદ્ધ છે. ભગવાને કહી દીધું ત્યાં તો બીજા શ્લોકમાં જ કહી દીધું આ અધ્યાયમાં. અને હવે ત્રીજા ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે આ રસ્તો પણ સારો છે, એવું નથી કે ભગવાનને પામવાનો જ છે, પણ ભગવાન એવું પણ નથી કહેતા કે નિરાકારની ઉપાસના કરે એ મને પ્રાપ્ત કરી નથી શકતા, એવું પણ ભગવાન નથી કહેતા. જરૂર પ્રાપ્ત કરી શકે છે, પણ કેવું? અંતે મને પ્રાપ્ત કરી શકે છે. ઘણા આપણે જોયા છે, યોગીઓ સંન્યાસીઓ જોયા, પણ એ માટે આપણે કેવું બધું અઘરું છે કે ભાઈ. અને ભગવાને તો શું કીધું? મન ચંચળ છે. અને એ વાતનો અર્જુને કીધું કે ભાઈ મન ચંચળ છે, વાયુને પણ હું કદાચ રોકી લઉં, પણ મનને રોકવું અઘરું છે. એ અર્જુન અને ભગવાને પાછું ભગવાને એનો બેન સ્વીકાર કરેલો આ વસ્તુનો
તો હવે અર્જુનજી નથી કરી શકતા. એ કાળ તો કેવો હતો, સતયુગ, દ્વાપર યુગમાં આવ્યા ભગવાન. તો આ રીતે એ અર્જુનજી નથી કરી શકતા, તો અત્યારે તો આપણે કેવી રીતે કરી શકીએ? અને આપણે જોયું હતું કે ભાઈ મન, બુદ્ધિ ને ઇન્દ્રિય એ કામના નિવાસ સ્થાનો છે. આપણે ઇન્દ્રિયોના ઘોડા જે છે એ મન ચંચળ છે, આપણે એને વશમાં કરી નથી શકતા. અને એ વશમાં કરી શકીએ અને આપણે ભગવાનને પામી શકીએ, એના માટે તો ભગવાને આપણને આ ભક્તિ સેવાનું રહસ્ય કીધું છે આ 6 અધ્યાયોમાં. તમે ધ્યાનથી વાંચજો. આ 6 જે અધ્યાયો જે છે ને એને વારે વારે રિપીટ કરવાના, વાંચવાના વધારે. તો આપણે આવી રીતે ધ્યાનમાં બેસી શકવાના છે? નથી બેસી શકવાના, કેમ કે મન ક્યાંય ભાગશે. આપણે જો શરૂઆતમાં તમે માળા શરૂઆત કરશો ને જપ કરવાના, તો પણ એવું છે ને મન કે ક્યાંય નું ક્યાં પહોંચી જશે. એ શરૂઆતમાં તમે એવો એક્સપિરિયન્સ કરજો. તો આપણું મન એટલું ચંચળ છે કે માળા પણ નથી કરી શકતા, તો આપણે આ ધ્યાન તો કેવી રીતે કરી શકવાના છે? તો આપણને 6થા અધ્યાયમાં ભગવાને યષ્ટાંગ યોગમાં પણ કહ્યું હતું કે ભાઈ આ તો અઘરું છે, આપણે રોજ ધ્યાનમાં આવી રીતે બેસી શકવાના નથી, મન ચંચળ છે, બેસીએ તો પણ ધ્યાન લાગવાનું નથી. બેસ્ટ કીધું ભગવાને. એટલે ભગવાને શું કીધું કે ભાઈ તું મારા સાકાર રૂપની સેવા અર્ચના કર, એ પરમ સિદ્ધ છે. એ પણ કહી દીધું ભગવાને. તો આ રીતે ભગવાન આપણને એક રસ્તા બતાવે છે હવે, કે જે હવે ભગવાન કહે છે ક્લેશો અધિકતરસ્તેષામ અવ્યક્તા સક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભીર વાપ્યતે. તો જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. હવે આ ભગવાન જ કહે છે આપણને, બોલો. તો આપણે શું કરવા? આપણને આટલો સરળ રસ્તો બતાવ્યો હોય ભગવાને, તો આ કેમ નહીં કરવાનું? જો હવે અહીંયા ભગવાન કહે છે કે 2 રસ્તા આપ્યા, વ્યક્ત રૂપ અને અવ્યક્ત રૂપ. ભગવાને કીધું આ રસ્તે જવામાં ઉબડ ખાબડ બહુ ખાડા આવશે, કે તારા શરીરના ફૂરચા નીકળી જશે. આપણને જો આપણે એલા બધા યોગીઓ જોયા હતા, કે એક યોગી તો ઓલા બરફના પહાડોમાં ધ્યાન કરતા હતા અને આગળ પાછળ તો હિંસક પ્રાણી પશુઓ હતા. હવે ભગવાન કહે છે કે આ રસ્તે આવશો તો પણ મને મળશો, આ રસ્તેથી આવશો તો પણ મને મળશો, પરંતુ આ રસ્તેથી આવશો તો તમને બહુ તકલીફ થશે. હવે ભગવાન જ કહે છે આપણને બહુ ખાડા બધા, બહુ તકલીફ છે. અને આપણે દેહધારી એટલે આપણે મનુષ્યો, એટલે કે જે આપણે શરીર ધારણ કરીએ છીએ એને દેહધારી કહેવાય. તો આ શરીર આપ્યું છે ભગવાને, તો આ શરીરનો ઉપયોગ સેવા માટે કરીએ. ભગવાન આટલી ક્લેરિટી આપે, અને એ પછી પણ જો આપણે માનીએ કે ભગવાન બ્રહ્મ છે ને ભગવાન જ્યોતિ છે અને બ્રહ્મામાં ભળી જવાનું છે, તો એ અહીંયા ભગવાને એનું પ્રમાણ આપી દીધું છે. કે ભગવાને કીધું કે મને સાકાર રૂપમાં ભજવું અને ભક્તિ સેવા કરીને, ભક્તિ સેવા માટે તો આપણે કેટલું બધું કરવાનું આપણને ભગવાને કીધું. ખાલી સરળ રસ્તો કે ભાઈ સેવા અર્ચના કરો, નવધા ભક્તિનું આપણને આપ્યું, નવધા ભક્તિ કરો. આપણને એટલે આપણે વિચારવાનું કે ભાઈ શું ખબર કે ભાઈ ગોલોકમાં આપણે ક્યારે પહોંચી શકીશું, હજી કેટલા આપણે જન્મો લઈશું અને ભગવાનની સેવા કરી શકીશું. જો અહીંયા ભગવાન આપણા આનંદ માટે થઈ અને આપણા ઘરમાં બિરાજમાન થાય છે, તો એ સાકાર રૂપને આપણે કેમ નહીં ભજવાના? તો અહીંયા જ હવે ભગવાન, આપણે ગોલોક ચાટમાં જોયું હતું કે ગોલોક ધામમાં આપણે ટ્રાવેલ, અહીંયાથી ત્યાં સુધી ટ્રાવેલ કરવાનું છે. હવે એ ટ્રાવેલ કરવામાં આપણને કેટલો ટાઈમ લાગવાનો છે એ પણ આપણને નથી ખબર. તો પછી અત્યારે જ ભગવાનની સેવા કેમ નહીં કરવાની? આ જન્મમાં ભગવાને આટલો સરળ રસ્તો બતાવી દીધો છે આપણને, તો આપણે કેમ નહીં કરવાનું? તો આ ખૂબ સરસ ભગવાને આપણને અહીંયા ક્લેરિટી આપી દીધી છે. તો આમાં હવે કોઈ કન્ફ્યુઝન ન થવું જોઈએ આપણને. ભગવાને જ કહ્યું છે અવ્યક્તા હિ ગતિર દુઃખમ. ભગવાને કીધું કે અવ્યક્ત રૂપમાં જો મને ભજશો તો ગતિર દુઃખમ, દુઃખ કષ્ટપ્રદ છે. આ રસ્તો જે છે કષ્ટપ્રદ હોય છે, અને દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. આ ભગવાને જ કહી દીધું આપણને. હવે ભગવાન કહે છે 6થા ને 7મા શ્લોકમાં કે ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्परः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते. ભગવાને કીધું જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી પોતાના મનને મારામાં સ્થિર કરી મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. જો ભગવાન આવ્યા છે અને નીચે નમી, પોતે નીચે નમી હાથ લંબાવીને ભવસાગરમાંથી આપણને તારવા માટે આવે, જો આવી ભક્તિ સેવા આપણે કરીએ તો
અને ભગવાને તો પાછું શું કીધું તું, અર્જુનને પણ લડવું તો પડશે જ, કરવાનું બધું જ છે, નાસી નથી જવાનું, ભાગવાનું પણ નથી, મારા પર ધ્યાન રાખીને કરવાનું છે. તો શું થશે, ભગવાને આપણને 7મા શ્લોકમાં જવાબ આપી દીધો કે તેષામ અહમ સમુદ્ધરતા, હું બધાનો ઉદ્ધાર કરું છું. તો પહેલો જે શબ્દ છે તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત, જો અહીંયા મૃત્યુ સંસાર કીધો એટલે આ ભૌતિક જગતને પાછું અહીંયા ભગવાને શું કીધું, મૃત્યુ સંસાર, અને ભવામી નચિરાત પાર્થ મૈયા વેશિત ચેતસામ, તો મૃત્યુ સંસાર સાગરાત એટલે આ સંસાર રૂપી સાગરમાંથી, અને કેવો, જ્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ જેવા ક્લેશો છે, તો એવા આ સાગરમાંથી હું તમને, ભગવાન કહે છે કે તું મને મારા એકાગ્ર કરીશ મારામાં મન, તો હું તને લઈ જઈશ અને તારા પાપમાંથી મુક્ત કરીશ. ભગવાન જે છે બાજુમાં ફોટો આપણો સરસ ગરુડજી આવ્યા છે, ગરુડ ઉપર આવે છે અને હાથ લાંબો કરે છે. અને અહીંયા પણ પાછા પાર્થ કીધા ભગવાન અર્જુનને. પાર્થ કે ત્યારે શું યાદ કરવાનું, રે કુંતા માતા. યસ, કુંતા માતા. કુંતા માતા કેવા ભક્ત હતા ભગવાનના, અનન્ય ભક્ત. અનન્ય ભક્ત. ખૂબ સરસ. યસ, તો ખૂબ સરસ. આ રીતે અનન્ય ભક્ત બનવાનું છે આપણને. અનન્ય શબ્દ હવે આપણા મગજમાં એકદમ ફિટ બેસી જવો જોઈએ કે અનન્ય રીતે આપણે જો ભગવાનની ભક્તિ કરીશું તો આપણે ભગવાનને પામી શકીશું. તો આ રીતે ખૂબ સરસ આ પણ શ્લોક જે છે એ ખૂબ સરસ સમજવા જેવા છે આ બધા શ્લોકો, અને આપણે આ રીતે ભગવાનને ભજવા જોઈએ. અને ભગવાને આપણને પણ કીધું કે ભાઈ જીવનના સંસાર રૂપી યુદ્ધમાં પણ આપણે તો લડવાનું તો છે જ, આપણે પણ નાસી નથી જવાનું, ભાગવાનું નથી એનાથી, અને આપણે ભગવાનમાં ધ્યાન રાખી અને ભગવાન કૃષ્ણને સેન્ટરમાં રાખી અને આપણે કર્મ કરવાના છે. 8મા શ્લોકમાં ભગવાન કહે છે મય્યેવ મન આદસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવશિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશયઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર મારામાં ચિત્તને સ્થિર કર અને મારામાં તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે, એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. હવે મય્યેવ મન આદસ્વ, અહીંયા બાજુમાં ચિત્ર જુઓ કેટલું મનોહર સુંદર રૂપ છે. આ ગોપ બાળકો, ભગવાન એમની સાથે વાત કરી રહ્યા છે અને ગોપ બાળકો જો આમ કેવા તલ્લીન થઈ રહ્યા, એમ કેટલું ભાવવાહી દ્રશ્ય છે. આવા દ્રશ્યોને જોઈએ ને તો આપણને પણ એમ થાય કે હવે ભગવાન આપણને ક્યારે બોલાવશે એમની પાસે, એવું થઈ જાય. મય્યેવ મન આદસ્વ, ભક્તિ કેવી રીતે કરવાની, મયી બુદ્ધિમ નિવેશય, મારામાં બુદ્ધિને પરોવી દે, ભગવાને કીધું. અત ઉર્ધ્વમ ન સંશય, એમાં કોઈ સંશય નથી. જો ભગવાનમાં આપણી બુદ્ધિને પરોવીશું તો આપણા ઇન્દ્રિયોના જે ઘોડા છે એ કંટ્રોલમાં રહેશે. તો ખૂબ સરસ, કેટલું પ્રેમમય ભાવમય આ દ્રશ્ય છે. અને સુખદેવજી જે છે એ એમના પરીક્ષિત મહારાજને જ્યારે કહે છે, ભાગવત સંભળાવતા હોય છે ત્યારે કૃત પુણ્ય પુણ્ય એ શબ્દ યુઝ કરે છે ગોપ બાળકો માટે, કે કેટલા પુણ્યશાળી છે, કે કેટલા તપ કર્યા છે, કેટલી ભક્તિ કરી હશે, અને આવું કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ સાથે આવી રીતે સહવાસ મળ્યો. અને ગોપીઓ પણ આવી રીતે ભગવાનની લીલાઓમાં સહભાગી થઈ અને ગોપ બાળકોને આવી રીતે ક્રીડા કરવાનો આનંદ મળ્યો ભગવાન સાથે. તો આપણે તો ખબર નથી કે આપણા કેટલા જન્મ પછી આવું સૌભાગ્ય ક્યારે મળશે એ વિચારવાનું છે આપણે. તો ભગવાનમાં આપણી બુદ્ધિને પરોવી દઈએ અને ભગવાન કહે છે કે તું બિલકુલ ચિંતા ન કરીશ. બુદ્ધિને જો તું મારી, અને ભગવાન બુદ્ધિ પણ કોણ આપે છે, ભગવાન આપે છે આપણને બુદ્ધિ. આગળ પણ હજી કેટલું બધું સમજવાનું છે આગળના અધ્યાયોમાં. તો હવે 9મા શ્લોકમાં ભગવાન કહે છે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર, એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. જો હવે પાછા ભગવાન જે છે ઓપ્શન આપે છે, કેટલા દયાળુ છે ભગવાન. આપણને કેટલા આજે તો ઓપ્શન આપશે આપણને કે તું આ ન કરી શકે તો આ કર, આ ન કરી શકે તો આ કર, કેટલું બધું કહેશે આજે તો. ભગવાન કહે છે તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર અને મને પામવાની ઈચ્છાને વિકસિત કર. તો આપણે ભક્તિના 9 પ્રકાર જોયેલા. 9ધા ભક્તિના પ્રકાર કયા કયા હતા? હરે કૃષ્ણ. ભગવાનની શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, પાદસેવનમ, અર્ચનમ, વંદનમ. અનમ્યુટ કરીને બધા બોલો, મને ખબર પડે છે કોણ કોણ બોલી રહ્યું છે. યસ, આત્મનિવેદન, હા, પાદસેવન, દાસ્યમ,
બરાબર સાંખ્ય છે. સત્યમ આત્મનિવેદનમ. હા, ખૂબ સરસ. તો આ જે નવધા ભક્તિના પ્રકાર છે એ વિધિ વિધાનો આપણને આ ભગવાને આપ્યા કે આ વિધિ વિધાનોનું તું પાલન કર. અને બીજું શું કીધું વિધિ વિધાનોમાં? એને આ નવધા ભક્તિના પ્રકાર તો આપ્યા, પણ એ કેવી રીતે ડેવલપ થાય આપણામાં એના પણ આપણે સ્ટેપ જોયેલા. નવધા ભક્તિનો કોઈ પણ એક પ્રકારે આપણે આગળ જઈએ તો પછી શું થાય કે ભાઈ એ કઈ રીતે ડેવલપ થાય. નવધા ભક્તિ આપણે કરીએ પણ આપણામાં જો શ્રદ્ધા ન હોય તો એનો પણ કોઈ મતલબ નથી. તો આપણે શું કર્યું હતું, નવધા ભક્તિ આપણે કરીએ પણ એના પણ આગળ કેવી રીતે જવાય એ સેવાના પણ પ્રકાર આપણામાં. શ્રદ્ધા, યસ. સાધુ સંગ, હા, આવે સાધુ સંગ, ભજન યસ, કરે, યસ. ભજન ક્રિયા, બરાબર છે. યસ યસ, બોલો બોલો, ખૂબ સરસ. પછી પ્રેમ હોય, નિષ્ઠા, અનિષ્ટ ચુરાણો ઘટાડવા, યસ યસ. ભાવ, અનર્થની પ્રેમ, હા, નિષ્ઠા, ભાવ, પ્રેમ, ભાવ, નિષ્ઠા, પ્રેમ. રુચિ, નિષ્ઠા, તીર્થા અને પછી અનર્થ આસક્તિ, નિવૃત્તિ. હા, યસ, આસક્તિ પણ થાય ભગવાનમાં અને પછી ભાવ જોડાણ આવે અને છેલ્લે કૃષ્ણ પ્રેમ આપણને મળે. તો હા. આવી ભક્તિ મળવી એ ખૂબ દુર્લભ છે. તો આપણે ભક્તિ ભગવાનમાં આપણું મન એકાગ્ર કરવાનું છે. ખૂબ સરસ તમે બધા ક્વિઝ ભરો છો, આટલા સરસ જવાબો આપે છો, આટલા દ્રઢ નિશ્ચય સાથે 4 વાગે આપણે જોઈન થઈએ છીએ. તમે આપણે જેવાને કહેવાય ને કે આપણી જે સુકૃતિની મેં વાત કરી હતી ને આપણે બધા જે કેવા છીએ, ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ, ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ. એટલે આપણે આધ્યાત્મિકતામાં આપણે ઉપર ચડી રહ્યા છે. તો ખૂબ સરસ. હવે ઘણીવાર આપણને એમ પણ થાય કે ભાઈ મારી ઈચ્છા નથી, મને મન નથી થતું ભગવાનને હું ભક્તિ કરું. આપણને એમ ઘણીવાર થાય કે ભાઈ કેટલું બધું કામ છે ને ભગવાનનું આટલું બધું કરવાનું ને કેવી રીતે યાદ રાખવાના ભગવાનને ને કે શું કરવાનું આપણને. અને ભગવાન કહે છે કે ભાઈ નિયમ પ્રમાણે કર. તો પણ ભગવાને શું કીધું તું આપણને? અભ્યાસ દ્વારા તું કરી શકીશ. અભ્યાસ યોગ્ય ને યુક્તાનામ, એ પણ આપણને આપણે 2 અભ્યાસના શ્લોક પણ જોઈ ગયા આગળ અધ્યાયોમાં. તો આપણને ઘણીવાર એવું લાગે કે ભાઈ મંગલા આરતી કરવી છે, કરવાની ઈચ્છા પણ થાય પણ ઉઠી ન શકાતું હોય, નિંદ્રા દેવી એ કબજો કરતા હોય, મન મક્કમ કરીએ તો આ બધું થાય. અને ધીરે ધીરે આપણે જો ઉઠવાની આદત કેળવીએ તો આ બધું આપણે કરી શકીએ. સહેલા નિયમો છે પણ આપણે થોડુંક આપણે એના માટે મનને મજબૂત કરવાની જરૂર છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, એટલું તો આપણે શરૂઆતમાં કરી જ શકીએ. તો આ તો કોઈ પણ આપણે પત્રમ પુષ્પમ ફલમ તોયમ તો આપણે કોઈ પણ વ્યક્તિ પાસે કંઈ ન હોય ને તો પણ આ વસ્તુ આપણે ખાલી ભગવાનનો ફોટો રાખીને પણ એ વસ્તુ કરી શકે છે. તો આપણે આજે એકાદશીનો ઉપવાસ કરીએ એ પણ આપણે એક નિશ્ચય કરીએ. અને મન હોય કે ના હોય એકવાર નિયમ લઈ લેવાનો. ભગવાન કહે છે મારામાં પ્રેમ હોય કે ના હોય, તું વિધિપૂર્વક મારા ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર તો તું મને નક્કી પ્રાપ્ત કરીશ. ભગવાન અહીંયા આ શ્લોક દ્વારા આપણને કહી રહ્યા છે. હવે ભગવાન કહે છે કે એ પણ ન થાય તારાથી, વિધિ વિધાનોનું આપણી શરીરની કોઈક વાર અનુકૂળતા હોય ન થાય આપણાથી, તો પણ અહીંયા જો ભગવાને કેવી રીતે ઓપ્શન આપ્યા છે કે હવે ભગવાન કહે છે તું એ પણ ન કરી શકે તો તારે શું કરવું? તો હવે ભગવાન કહે છે ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. તો ભગવાનના કર્મો કેવી રીતે કરવાના આપણે? કે ભગવાન માટે આપણે ભોગ કરવાનો, ભોગ કરી અને ભગવાનને ભોગ ધરવાનો, એ પછી પ્રસાદ જે ભગવાનનો પ્રસાદ આવે એ આપણે એનું ભોજન કરવાનું. તો આ રીતે આપણને ભોગ કરવામાં પણ ભગવાનને કેટલો આનંદ આવતો હોય છે. ભગવાનનું કોઈ પણ કામ કરો ને તમને આનંદ જ આવશે, એમાં શક જ નથી, કોઈ સંશય જ નથી. હવે આ નામાનિષ્ઠા પ્રભુ પાસે છે ને એક વ્યક્તિ આવ્યા અને એ લગભગ બધા એમના પ્રવચન હોય ને એમાં આ વસ્તુ કહેતા હોય કે મંદિર બનાવવા માટે એમને એક આ મંદિરની હવે અત્યારે આ જે મંદિર ઇસ્કોન મેંગલુરુમાં થઈ રહ્યું છે, નવું બની રહ્યું છે, તો એમાં પણ એક વ્યક્તિ આવ્યા અને કહે કે ભાઈ મારી પાસે ભગવાનને આપવા માટે કાંઈ નથી પણ મને કડિયા કામ બહુ સારું આવડે છે, હું તમને કોઈ મજૂરી લીધા વગર હું તમને કડિયા કામ કરી આપીશ મંદિર માટે. એટલે કેવું કે ભાઈ આમ ભગવાન આવા ભક્ત પણ હોય છે કે ભગવાન શું કે તને આ આવડે છે તો તું આ કર પણ મારા માટે કર્મ કર. તો એવું કહ્યું ભગવાનના મંદિર માટે પણ એ વ્યક્તિ જે છે એ તૈયાર થઈ ગયા, એમને અંદરથી ભાવના થઈ એવી.
તો આપણને જે પણ આવડતું હોય, ભગવાન કે છે તું વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. પેલું શું કીધું? શુદ્ધ ભક્તિ. પણ એ પણ ન થાય તો બીજું શું કીધું ભગવાને? વિધિ વિધાનો દ્વારા નિયમોનું પાલન કરીને ભક્તિ સેવા કર. એ પછી ભગવાને કીધું કે એ પણ ન થાય તો ભગવાને કીધું કે મારા માટે કર્મ કર. અને હવે ભગવાન પાછું આગળ એ બી કહેશે, હવે અત્યારે હું તમને એડવાન્સમાં કહી દઈ છું કે ભાઈ એ પણ ન થાય તો ભગવાન આગળ કહેશે ત્યાગ કર. તો આગળ આવશે શ્લોકમાં. તો હવે જે ત્યાગ છે એ શું કરવાનું છે? તો આ રીતે ભગવાન આપણને, આપણે ખૂબ સરસ રાધા ગોવિંદા મંદિરની જે આ છબી છે એમને વંદન કરીએ અને શીલા પ્રભુપાદના ચરણોમાં પણ વંદન કરીએ. 27મો શ્લોક શું કે છે કે હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ પણ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. હવે અહીંયા ભગવાને શું કીધું? આના જ કોન્ટેક્ટમાં ભગવાને 9મા અધ્યાયમાં પણ, આ 9મો અધ્યાયનો 27મો શ્લોક છે. તો આમાં આજે આપણે આગળના શ્લોકો જોયા એના કોન્ટેક્ટમાં ભગવાને 9મા અધ્યાયમાં પણ કહી દીધું હતું કે ભગવાને શું કીધું હતું કે તું જે કંઈ પણ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ પણ યજ્ઞ કરે છે, દાન કરે છે, તપ વ્રત કરે છે, એ સર્વ મને સમર્પણ કરે. એવું પહેલા ભગવાને આપણને 9મા અધ્યાયમાં કહી દીધું. તો આપણને ભગવાને જે કંઈ પણ શક્તિ આપી હોય અને એ શક્તિથી ભગવાનની સેવા કરી શકીએ છીએ. તો આ રીતે ખૂબ સુંદર આ બધું ભગવાને આપણને બધા ઓપ્શન આપી દીધા અત્યાર સુધીમાં. અને ખૂબ સુંદર ભગવાને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ કહી દીધું કે મારા અવ્યક્ત રૂપમાં જો તું મને ભજીશ તો તું એ જે રસ્તો જે છે એ બહુ દુષ્કર છે, દેહધારીઓ માટે એ રસ્તો દુષ્કર છે. અને એ પછી ભગવાને કીધું મારા વિધિ વિધાનોનું પાલન કર. અને એ પણ ન થાય તો ભગવાને શું કીધું? કર્મ કર. તો આ રીતે આપણે જે કંઈ પણ દાન વ્રત તપ જે કરીએ એ ભગવાનને અર્પિત કરવાનું છે અને ભગવાનને આપેલું છે અને ભગવાનને અર્પિત કરવાનું છે. આપણે એ અહંકારમાં હોઈએ છીએ, મિથ્યા અહંકાર કહેવાય એને, કે ભાઈ આપણે એમ વિચારીએ છીએ કે ભાઈ આ બધું મેં મારી મહેનતથી મેં બધું ભેગું કરેલું છે. આપણી પાસે જે બી જે ધન હોય, સંપત્તિ હોય, વૈભવ હોય કે જ્ઞાન હોય, પણ આપણને એમ થાય કે આપણે બધું અર્જિત કરેલું છે. પણ ભગવાન એકચ્યુઅલી ભગવાન આપે છે આપણને, ભગવાને આપેલું છે અને ભગવાનને આપણે અર્પણ કરવાનું છે. તો આ ખૂબ ઇસ્કોનના જે આપણા શીલા પ્રભુપાદ જે છે એમને આ બધા જે સેવાના પ્રકારો અને બધું જે સંસ્થા જ્યારે ઇસ્કોનની નવી શરૂઆત થઈ ત્યારે આ બધી ભક્તિ સેવા અને આ બધું સ્ટાર્ટ કરેલું હતું. તો આપણે એમાં તુલસી સેવા છે, પછી પુષ્પ સેવા છે, રાજભોગ સેવા છે, પછી સૌ સેવા છે, એ બધા ઘણી બધી સેવા છે. તો આ બધી સેવા જે છે એના નાના નાના અમાઉન્ટમાં પણ છે. ભગવાન કહે છે કે ભગવાન એકચ્યુઅલી આપણો ભાવ જોતા હોય છે અને આપણે ભગવાનને સમય આપવાનો છે. પછી નૈવેદ્ય સેવા છે. તો ઘણી બધી આપણી શક્તિ પ્રમાણે આપણે સેવા કરી શકીએ છીએ. અને આ ઇસ્કોન મેંગલુરુની વેબસાઇટ જે છે ઓનલાઈન આ બધું છે ત્યાં ઉપલબ્ધ છે. આપણે ગ્રુપમાં મૂકવામાં પણ આવશે. જો તમારી ઈચ્છા હોય તો આપણે કોઈ ફોર્સ અહીંયા કરવામાં આવતો નથી, પણ અહીંયા ખાલી જસ્ટ આ બધી સેવાઓના પ્રકારો ને બધું આપણે જાણવા માટે અહીંયા કીધેલું છે. તો અને એ બીજું છે કે ઇસ્કોનની આ જે લાઈફ પેટ્રોન સેવા જે છે એ ખૂબ સુંદર છે. એટલે એમાં લાઈફ મેમ્બરશિપ જે છે એ લેવી હોય, આપણે ઈચ્છા હોય તો એ પણ આપણે લઈ શકીએ છીએ. પણ રાધા ગોવિંદા મંદિર જે છે એનું નિર્માણ અત્યારે થઈ રહ્યું છે, તો તેનો મોટા ભાગનો જે ફાળો છે એ આ લાઈફ પેટ્રોન સેવામાંથી આવી રહ્યો છે. અને આ ખૂબ જ ફેમસ સ્કીમ છે. નહીં તો લાખોથી કરોડો લોકોએ આ સેવાનો લાભ લીધો છે. અને આમાં શું થાય છે કે આ સ્કીમ જે છે એટલા ઇસ્કોનના છે ને એટલા વિશ્વમાં સેન્ટરો ફેલાયેલા છે કે આપણે જ્યારે ત્યાં જવાનું થાય તો એક કાર્ડ આપવામાં આવે છે અને જ્યારે પણ આ જગ્યાએ જવાનું થાય ત્યારે ત્યાં ઇસ્કોન દ્વારા જ બનાવેલી જે વ્યવસ્થા હોય ત્યાં રૂમ એલોટ કરવામાં આવે છે. અને એડવાન્સમાં એકચ્યુઅલી આપણે એડવાન્સમાં ઇન્ફોર્મ કરવું પડે, પણ આપણે જેટલા પણ દિવસ ત્યાં રહેવું હોય ત્યાં રહી શકીએ અને બહુ ત્યાં નોમિનલ આપણે રેન્ટમાં આપણે રહી શકીએ છીએ.
ખૂબ સરસ વ્યવસ્થા હોય છે, ત્યાં પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે, તો ત્યાં જઈ અને આપણે ત્યાં રહી શકીએ છીએ. અને આ જે મેમ્બરશિપ છે એ પણ ખૂબ નોમિનલ ચાર્જ સાથે મેમ્બરશિપ આપવામાં આવે છે. આપણને એમ થાય કે અત્યારે આપણે વિચારીએ ને કે ઘણીવાર તો આપણે કોઈ ક્લબની મેમ્બરશિપ કે અત્યારે બધા ઘણા બધા એવા લોકો છે કે જે બધા લઈ રહ્યા છીએ, તો એના તો કેટલું બધું જે બધી અલગ અલગ ક્લબોમાં બધા જતા હોય છે ને સાંજે ટાઈમ પાસ કરવા બધા જાય ને આ રીતે બધી ક્લબોની મેમ્બરશિપો પણ એવો કોન્સેપ્ટ છે અત્યારે ચાલી રહ્યો છે. પણ આ એટલે એ બધી જે મેમ્બરશિપ બધા લેતા હોય છે કેટલા એમાં પણ ખર્ચા થતા હોય છે અને કરતા પણ હોય છે લોકો. પણ જો આપણે આ ભગવાનના કામમાં આપણે આ જો કરતા હોઈએ તો એ ખૂબ સરસ કાર્ય કહેવાય. તો આ અને ખૂબ સુંદર રીતે આઈ થિંક 35,000માં આ જે મેમ્બરશિપ છે ઇસ્કોનની એ લાઈફ મેમ્બરશિપ આપણને મળે છે. અને એમાં આવી રીતે બધી ખૂબ જ વ્યવસ્થા છે. અને આ જો મેમ્બરશિપ આ 35,000ની આપણે લઈએ છીએ તો એમાં જે પણ પ્રભુપાદની જે પણ પુસ્તકો છે આપણને જે પણ લેંગ્વેજમાં જોઈએ એ આપણને ત્યાંથી એ આખો ગિફ્ટ સેટ મોકલવામાં આવે છે. અને ખૂબ સુંદર રીતે આપણા અને એ પછી પણ એ બુક્સ તો આપણને જે લેંગ્વેજમાં કે સપોઝ આપણે ગુજરાતી છીએ તો આપણને ગુજરાતી ભાષામાં આપણને વાંચવાનું સરળતા પડે તો આપણને ગુજરાતી ભાષામાં પણ મળી શકે છે. અને આ જોઈ અને આપણે પછી આપણા જો જન્મદિવસ કે એવા કોઈ સારા દિવસો ત્યાં લખાવીએ તો એ દિવસોમાં ત્યાં ભગવાનની આપણા પૂજા કરવામાં પણ ત્યાં આવે છે. અને એ મંદિરોના કાર્યક્રમો જ્યાં થાય ત્યારે થતા હોય ત્યારે સ્પેશિયલી ઇન્વાઇટ પણ કરવામાં આવે છે. તો આ એક જે છે સેવા છે. જો આનો લાભ પણ આપણે લેવો જોઈએ, જરૂર વિચાર કરજો. તો આ રીતે ખૂબ સુંદર આપણે ભગવાને જો આપણને આપેલું છે ને આપણે જ ભગવાનના કામમાં લગાવવાનું છે. અને આપણી કોઈ જ ધન સંપત્તિ વૈભવ જે પણ ભગવાન આપે છે એ ભગવાનનું જ આપેલું છે. આપણું કંઈ જ ચાલતું નથી, ભગવાનનું જ છે અને ભગવાનને અર્પણ કરવાનું છે. તો આ રીતે હવે જોઈએ 11મા શ્લોકમાં ભગવાન શું કહે છે. તો હવે ભગવાન કહે છે કે અથૈ તદપ્ય શક્તોસી કર્તુમ મધ્યોગમ આશ્રિતઃ સર્વ કર્મ ફલ ત્યાગમ તતઃ કુરુ યતાત્મવાન. પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. હવે ભગવાને કીધું કે જો તું એ પણ ન કરી શકતો હોય કે ભાઈ મારા માટે કર્મ કરવામાં તું અસફળ હોય કે અસમર્થ હોય તો શું કીધું ભગવાને કે તારા પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કર. એટલે કે આપણે જે પણ દાન કરીએ, તપ કરીએ, વ્રત કરીએ તો એ આપણે ઘણીવાર શું કરતા હોઈએ કે આપણે કઈ મનમાં એવા મનના એક ખૂણે છે ને આપણી એવી કોઈ ઈચ્છા રહેલી હોય છે. તો એ ભગવાને શું કીધું કે એ ઈચ્છા કર્મના ફળનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. હવે ભગવાને એકદમ પાછું સ્ટ્રેટ ફોરવર્ડ આ 4 વસ્તુઓ જે કીધું ભગવાને, હવે આ ત્યાગ જે કીધો ભગવાને એમાં આ કીધું કે કર્મોના ફળનો ત્યાગ કર. તો આપણે કેવી રીતે કરવાનો છે કે આપણે કોઈ ઈચ્છા ન હોવી જોઈએ. આપણને ભગવાન ઉપર ટ્રસ્ટ અને વિશ્વાસ હોવો જોઈએ કે મારી પાત્રતા પ્રમાણે ભગવાન આપણને આપવાના જ છે. તો આ રીતે ભગવાને કીધું કે કર્મ કરવા જો અસમર્થ હોય તો તું કર્મોના ફળનો ત્યાગ કરી દે. તો હું તને બધો કર્મનું ફળ તો ભગવાન આપણે જેવા શરણાગત થઈશું, ભગવાનને જે રીતે શરણાગત થઈશું એ પ્રમાણે ભગવાન આપવાના જ છે. અને પાછું ભગવાને એ પહેલા એ પણ શ્યોરિટી આપી દીધી. LIC શ્લોક પણ આપણે જોયો કે ભગવાને શું કીધું કે હું જે આપીશ એનું રક્ષણ પણ કરીશ અને તારી જરૂરિયાતોની પણ પૂર્તિ કરીશ. એ પણ ભગવાને આપણને ખૂબ સુંદર રીતે કહી દીધું. તો આપણને આ શ્લોકો સમજ્યા પછી ખૂબ ભગવાન ઉપર વિશ્વાસ દ્રઢ થવો જોઈએ વધારે ને વધારે. તો નંદ બાવાદાઈ છે એ કૃષ્ણ જો અહીંયા કેટલું સુંદર પાછું ભગવાનનું મનોહર રૂપ નંદ બાવા યશોદા માતાજી દેખાઈ રહ્યા છે. ભગવાનનો જન્મ થયો ત્યારે ખૂબ બધાને દાન પુણ્ય કરેલું નંદ બાવાએ. અને બધાને ગાયો પણ એટલી ભેટમાં આપેલી અને ગાયો પણ કેવી સોના મહોરથી મઢેલી, સોનાના જે ઘરેણા હોય ને આભૂષણોથી, પછી એની જે પગની ખડી હોય ને એ પણ સોના ચાંદીથી મઢાવેલી એવી ગાયો નંદ બાવાએ બધાને આપેલી હતી. તો ત્યાગ કરવાનું મહત્વ ભગવાને આ શ્લોકમાં આપણને સમજાવ્યું. ને ત્યાગ કેવો કે કર્મના ફળનો.
આપણી દિલના ખૂણે એક છે ને એક ઈચ્છા રહેતી જ હોય છે કે જો ભગવાનનું આ કામ કરીશ ને તો ભગવાન મને આ આપી દેશે. આપણે કોઈક વાર ભગવાનને એમ થઈ કે મારો દીકરો પાસ થઈ જશે ને મારી દીકરી પાસ થઈ જશે ને તો તું ભગવાન હું તને આટલું કરીશ, જો મારું આ કામ થઈ જશે ને તો હું આ છોડી દઈશ. હું હવે ઘણી વાર તો ઘણા આમ કેરીની બાધા લઈ લે ને કોઈ આઈસ્ક્રીમની બાધા લઈ લે ને કોઈ કે હું આ નહીં ખાઉં ને કોઈ કહે પેલું નહીં ખાવું. તો એટલે મારો કહેવાનો પોઈન્ટ એ છે કે આમાં ભગવાન આપણી એક છે ને એક ઈચ્છા તો મનના ખૂણે એક રહેલી જ હોય છે કે હું આમ કરીશ ને તો ભગવાન મને આ કરશે મારું કામ. એટલે આ ન થવું જોઈએ. ભગવાન એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ આ બધા શ્લોકમાં આપણને ભગવાને કહી દીધું છે. હવે ભગવાન કહે છે જો તું આ અભ્યાસ અપનાવી ન શકે તો જ્ઞાનના અનુશીલનમાં પરોવાઈ જા. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરી શકે છે. જો અહીંયા પણ ભગવાને પાછું આપણને એકદમ પરફેક્ટ કહી દીધું. ભગવાને શું કીધું? જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. ભલે આપણે ગમે તેટલું જ્ઞાન લઈ લઈશું, ભગવદ્ ગીતા વાંચી લઈશું, ભાગવતમનું આપણે શ્રવણ કરીએ કે કંઈ પણ કરીએ, જ્ઞાન પણ આવી ગયું, પણ જો ભક્તિ સેવામાં આપણે ઉન્નત નહીં થઈએ તો આ બધું જ્ઞાન કે ધ્યાન પણ કોઈ કામનું નથી. કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. ભગવાને કીધું જ્ઞાન કરતા ધ્યાન, ધ્યાન કરતા કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. ભગવાને અહીંયા કીધું શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાજ જ્ઞાનાદ ધ્યાનમ વિશિષ્યતે. સંસ્કૃતને સમજવું પણ ખૂબ જ સરળ છે. તમે એક એક શબ્દ ઉપર આમ ધ્યાન આપશો ને તો તમને પણ આમ શબ્દો સમજાવવા લાગશે ધીરે ધીરે. જેમ જેમ આપણે ધ્યાન આ શબ્દો ઉપર આપીએ એમ એમ આપણને સમજાતા જાય. તો ભક્તિ સેવા દ્વારા આપણે સારા હેતુ માટે ભગવાનની પ્રીત્યર્થે ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે થઈ અને આપણે ભગવાનની સેવા કરવી જોઈએ. આપણે ભગવાનના અંશ છીએ અને ભગવાનના સેવક છીએ, એટલે આપણે આપણી ઇન્દ્રિયોને સંતોષવાની નથી, આપણે ભગવાનની ઇન્દ્રિયોને ભગવાનની પ્રસન્નતા અર્થે આપણે કરવું જોઈએ. તો આ બાજુમાં પણ જો ફળવાળી જે છે, રોજ ભગવાનને એમ થાય અને ભગવાનનું સુંદર મનોહર રૂપ જુએ ભગવાન, અને ફળ ન વેચાય ને એટલે ભગવાનની પાસે, ભગવાનના ઘર પાસે આવે અને ભગવાન રોજ જુએ. અને પછી ઘણીવાર આમ ભગવાનને એમ થાય કે અને એ પછી એકવાર ટોપલો લઈ લીધો ભગવાને અને એ પછી સોના મહોરથી ભરી દીધો એનો ટોપલો, અને રોજ એ આવે કેમ કે સુંદર મનોહર રૂપ જોવાનું એ ફળવાળીને એટલું ગમે એટલે રોજ આવે ભગવાન પાસે. ને ન વેચાય ને એટલે આમ નિરાશ થઈને ભગવાન પાસે આવે ને એમના રૂપને હરખ્યા નિરખી જ રહે. અને એ પછી એક દિવસ ભગવાને ફળવાળીને સોના મહોરેથી ટોપલો ભરી દીધો. તો આ રીતે ખૂબ સુંદર આ પણ શ્લોક ભગવાને સમજાવ્યો આપણને કે શું કરવું જોઈએ. તો ભગવાને શું કીધું? જ્ઞાન કરતા ધ્યાન, ધ્યાન કરતા નિષ્કામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ કરતા અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ જે છે એ જો આપણે અપનાવીએ અને કેટલું સરળ રીતે પત્રમ પુષ્પમ ફલમ તોયમમાં પણ ભગવાન માની ગયા. પણ એવું નહીં કરવાનું. આપણી જે પણ શક્તિ છે એ પ્રમાણે આપણે ભગવાનને રાખવાના. તો આ રીતે ભગવાને આપણને ખૂબ સુંદર આપણને કહી દીધું. પછી ભગવાન કહે છે અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્રઃ કરુણ એવચ નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી. હવે આ શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી. હવે જે છે ભગવાન ભક્તના ગુણો દર્શાવી રહ્યા છે. ભક્તમાં કેવા કેવા ગુણો હોવા જોઈએ. એટલે સેપરેટલી એના માટે મહેનત કરવાની જરૂર નથી. ઓટોમેટિક જો આપણે ભક્તિમાં ઉન્નત થઈશું તો એ ગુણો જે છે એ ડેવલપ ઓટોમેટિક આપણામાં થતા જાય છે. આપણે જેમ જેમ ભક્તિ માર્ગમાં આગળ વધશું એવી રીતે આ બધા જે ગુણો જે છે એ ડેવલપ થાય છે. તો અદ્વેષ્ટા, કોઈનો દ્વેષ ન કરે તેવો હોય ભગવાનનો. અર્જુનમાં પણ એવા ગુણ જોયા. એવો કોઈની ભગવાને દ્વેષ નથી કરતો. ભગવાનને આ પહેલા પણ ભગવાને કહી દીધું તું. ભગવાનને કયો શબ્દ કીધેલો ભગવાનને કે દ્વેષ નથી કરતો તું? હરે કૃષ્ણ. અનસુયા. યસ યસ, બોલો માતાજી. અનસુયવે. અનસુયવે. યસ, ખૂબ સરસ. હા બરાબર. ઉન્નતિ માતાજી, મોહિની પટેલ માતાજી, ઘણા બધાએ જવાબ આપ્યા. ખૂબ સરસ. હું બધાના નામ નથી બોલી રહી, ટાઈમ જશે આપણો. ઓકે.
તો આપણને પહેલા પણ ભગવાને કહી દીધું હતું કે અનસૂય હવે તું ઈર્ષા નથી કરતો એટલા માટે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું. એ પછી અત્યારે પણ ભગવાને શું કીધું, ભક્તમાં કેવો ગુણ હોવો જોઈએ, અદ્વેષતા, કોઈનો દ્વેષ ન કરે તેવો. હવે આટલી બધી ભગવાને ભક્તિની ક્વોલિટી ગણાવી, આટલા બધા ગુણો કીધા, એમાં ઈર્ષા જે છે એ ખૂબ જ મહત્વનું છે. એના કારણે આપણે એકચ્યુઅલી આ જન્મ મૃત્યુના ચક્કરમાં આવ્યા છીએ. આપણે બધા ભગવાનના ધામમાં હતા અને ત્યાં ઈર્ષા કરી એટલે આપણે નીચે આવી ગયા છીએ. પછી છે મૈત્ર કરુણ એવચ, બધાને મિત્ર ગણે છે. ભક્ત કેવો હોય છે? બધાને મિત્ર ગણે છે, કરુણા, દયા વાળો હોય છે. હવે અર્જુનજીને થયું કે ભાઈ આટલા બધા હણાશે, યુદ્ધ થશે, તો પણ મને દયા આવે છે, કરુણા આવે છે. તો પહેલો પ્રોબ્લેમ અર્જુને કીધો ન લડવાના કારણોમાં કરુણા માટે. તો ભગવાને કીધું કે તું ક્ષત્રિય છે, તારે લડવાનું છે. એ વાત અલગ હતી કે ભાઈ ત્યાં હિંસા જરૂરી હતી, પણ ભક્ત જે છે એમાં દયા, કરુણા એક સારો ગુણ ગણવામાં આવ્યો છે. પણ ભગવાને શેના માટે કરુણાને માન્ય નથી રાખી ત્યાં? કે સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના માટે હિંસા પણ જરૂરી હતી. પણ ભક્તમાં અહીંયા ભગવાને શું કીધું કે આપણને જે કરુણા જે છે, દયા, કરુણા એ પણ હોવી જોઈએ. તો આપણે કોઈ વ્યક્તિને મન, વચન અને કર્મથી હાનિ પહોંચાડવી ન જોઈએ. મન, વચન, કર્મથી આપણે દુઃખ પહોંચાડીએ તો એ ભક્તના ગુણોમાં ન આવે. એ પછી ભગવાન કે છે નિર્મમો નિરહંકાર. નિર્મમો ભક્ત કેવો હોય? અહંકાર વગરનો. પણ કેવો? આપણે એમ વિચારીએ કે ભાઈ હું આટલા કરોડનો સ્વામી છું, મારી પાસે રૂપિયા પૈસા છે ને એટલે હું કંઈ પણ કરી શકીશ ને હું સિક્યોર થઈ ગયો અને મારી પાસે પોઝિશન છે, પાવર છે, રૂપિયા છે. તો આવો આ જે મિથ્યા અહંકાર જે છે એ ના હોવો જોઈએ ભક્તમાં. તો ભગવાને અહીંયા આપણને ખૂબ સરળ રીતે આ શ્લોકમાં ઘણું બધું સમજાવી દીધું છે. તો એકચ્યુઅલી અહંકાર તો આપણે કાલે પણ વાત થઈ હતી કે બે પ્રકારના હોય, મિથ્યા અહંકાર અને સાચો અહંકાર. તો પ્રભુપાદ જે છે ખૂબ સરસ સમજાવે છે કે ભાઈ આ ઈગો તો હોવો જ જોઈએ. હવે આપણને ઘણીવાર આપણે અત્યારના આપણે વિચારીએ ને કે ભાઈ આપણે ઘણીવાર ઘણા માણસોમાં આપણે આજુબાજુના એવા ઉદાહરણો જોતા હોઈએ કે ભાઈ આ બહુ ઈગો વાળો છે, એને તો બહુ ઈગો છે. એટલે આપણે એ રીતે આપણે એક વિચાર કરતા. પણ પ્રભુપાદ કે છે કે ઈગો પણ હોવો જોઈએ, પણ કેવો હોવો જોઈએ? સાચો, ટ્રુ ઈગો. અને એ ભગવાનનો સેવક છું, હું ભગવાનનો સેવક છું, હું ભગવાનથી અલગ, હું અલગ છું, ભગવાન નથી. આપણે ભગવાન નથી. એ પણ એક છે ને માઇન્ડમાં બેસાડી દેવાનું છે કે આપણે ભગવાન નથી, આપણે જીવાત્માઓ છે, ભગવાન છે. અને આપણે કેવા છીએ? એટર્નલ સર્વિસર ઓફ ધ લોર્ડ. હું ભગવાનનો શાશ્વત સેવક છું, એ આપણે સમજી લેવાનું છે. તો આ રીતે ભગવાનના સેવકનું કામ શું હોય? પૂર્ણ માટે સેવા કરવાની. તો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે અને હંમેશા એ આપણે વિચારવાનું કે પૂર્ણ માટે આપણે કેવી રીતે સેવા કરી શકીએ. એટલે એવો સાચો ઈગો થવો જોઈએ. અને પછી ભગવાને કીધું સમ દુઃખ ક્ષમિહિ, સુખ અને દુઃખમાં જે સ્થિર રહે છે. અને ભગવાન ક્ષમિહિ એટલે ક્ષમાવાન, શત્રુઓ પ્રત્યે પણ દયાનો ભાવ રાખવો એ ભક્તના ગુણોમાં આવે. ભગવાને અહીંયા ભક્તની ક્વોલિટી બતાવી છે. તો આ બધા ગુણો જે છે આપણામાં ડેવલપ થાય છે. જેમ જેમ આપણે ભક્તિમાં આગળ વધીએ એ રીતે આપણે સહિષ્ણુતા આવે આપણામાં અને આપણું જીવન જે છે એ બેલેન્સ થવા લાગે. અને આપણે બેલેન્સ જેમ જેમ આપણું જીવન થતું જાય એમ એમ આપણે આત્મસંતુષ્ટ થતા જઈએ. આપણે વિચારીએ કે ભાઈ આની પાસે આટલા રૂપિયા છે મારી પાસે નથી. અને ઘણીવાર હવે તો શું કે ભાઈ આમ ઓલું ગાડરિયા પ્રવાહની જેમ એક જણ એક કરતું હોય ને એટલે પછી બીજો પણ ભાગે એની પાછળ કે ભાઈ આપણે પણ આમ કરવું જોઈએ. પણ ના, એવું નથી કરવાનું. આપણે અહીંયા આત્મસંતુષ્ટ, આપણને જે પણ ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે તો એ ડ્યુટીમાં રહીને આપણે ભગવાનની સેવા કરવાની છે. આપણે એ નથી જોવાનું કે એ બીજો જે કરે છે એ આપણે કરવાનું છે. આપણે એ ગાડરિયા પ્રવાહમાં નથી તણાવવાનું. તો આ રીતે અત્યારે જે બધા કોન્સેપ્ટ ઘણા આવી રહ્યા છે, અત્યારે તો પાર્ટી કલ્ચર આ તે બધું કેટલું બધું વધી રહ્યું છે. આપણે જોઈએ અત્યારેના જે કોન્સેપ્ટ, આપણે જે આ બધી કળિયુગની અસરો છે. પણ જે કહેવાય કે ગાડરિયા પ્રવાહની જેમ ખેંચાતા હોય છે માણસો, તો એ ન કરવું જોઈએ આપણે. અને અત્યારે આજકાલ જે કોન્સેપ્ટ ચાલી રહ્યા છે કે ભાઈ જે દારૂ પીવાનું, ડ્રિંક લે છે, અને અત્યારે તો એવું સ્ટેટસ માનવામાં આવે છે કે ભાઈ જે ડ્રિંક લે એને સ્ટેટસ માનવામાં આવે છે. પણ આ બધું જે છે વ્યર્થ છે. આપણું જીવન વ્યર્થ કરવાના આ જે કહેવાય ને કે
પગથિયા છે. તો આપણે બીજાનું અનુકરણ ન કરવું જોઈએ. આપણને એવું લાગે કે આપણે આ વસ્તુ ઘણીવાર આપણે એવું આવું બધું જોઈએ ને એટલે આપણને ઘણીવાર એમ થાય કે ભાઈ આપણે પણ ભોગવી લઈએ ને આપણે આ કરી લઈએ, પેલું કરી લઈએ. પણ આપણે જ્યાં છીએ ત્યાં બરાબર છીએ. ભગવાને જે પણ ડ્યુટીમાં આપણે મૂક્યા છીએ, ભગવાન ઉપર આપણે ટ્રસ્ટ રાખવાનો છે, આત્મસંતુષ્ટિ કેળવવાની છે અને ભગવાને જે પણ આપેલું છે તેમાં સંતોષ રાખવાનો છે. એમાં આપણે જીવવાનું. આ બધું છે એ આપણને ભગવાનની તરફ લઈ જવામાં બાધારૂપ આવે છે. તો આ રીતે આપણે દ્રઢ નિશ્ચય કરવાનો છે કે મારે આપણે તમે કેવા કે ભાઈ બધા જે દ્રઢ નિશ્ચય કરીને આવ્યા છો કે ભાઈ હું આ 18 અધ્યાય પૂરા કરીશ, હું ભગવદ્ ગીતા વાંચીશ, હું આ ભગવદ્ ગીતા વાંચીને ભક્તિ સેવામાં આગળ વધીશ અને આ રીતે અમારે આમાં સર્ટિફિકેટ લેવું છે, રોજ એક માળા કરવી જ છે, 18 હું ક્વિઝ પૂરી કરીશ, લેવલ 2 માં પણ તમે બધા જોઈન થશો આગળ. તો આ રીતે તમે જે દ્રઢ નિશ્ચય કરો છો ભગવાન પ્રતિ જવાનો, તો આ કેવું કે ભક્તિ સેવામાં જેમ જેમ આપણે આગળ વધીશું ને એ રીતે થશે. આપણામાં આ બધા ગુણો જે છે એ આપણામાં ઓટોમેટિક ડેવલપ થશે. જેમ જેમ તમે ભક્તિમાં આગળ વધશો, ભગવાનનું કાર્ય કરશો, એમ આપણે આ ઓટોમેટિક ડેવલપ થશે. ગુણો આપણામાં ઇનબિલ્ટ હોય જ છે. ભગવાનના ગુણો આપણે કેમ કે ભગવાનનો અંશ છીએ આપણે, એટલે અલ્પ પ્રમાણમાં આ બધા જે ગુણો જે છે ભગવાનના ગુણો એ આપણામાં હોય છે. પરંતુ આપણે શું થાય છે કે આપણે પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ. આગળ આવશે 14મા અધ્યાયમાં પ્રકૃતિના ગુણો વિશે આપણે ખૂબ સરસ રીતે સમજીશું. તો અને એક તો છે મહામાયામાં આપણે બધા કેવા છીએ? મહામાયામાં છીએ. અર્જુનજીને ભગવાને યોગ માયામાં નાખ્યા હતા અને આપણે બધા મહામાયામાં છીએ. અને એ આ માયા દ્વારા આપણા જે માયા દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ. એટલા માટે આપણે એને ભૂલી જઈએ છીએ, આપણી સ્વરૂપાવસ્થાને, કે આપણે આપણું જીવનનું ધ્યેય શું છે એ બધું આપણે ભૂલી જઈએ છીએ અને એ પ્રમાણે આપણે કર્મ કરીએ છીએ. એટલા માટે ભગવાને અહીંયા આપણને સહેલા રસ્તા બતાવી દીધા છે. તો ભગવાન પોતે આપણા માટે એકદમ સહેલો રસ્તો લઈને આવ્યા અને ચૈતન્ય મહાપ્રભુનો અવતાર બનીને આવ્યા અને આ જે મહામંત્રનો જપ જે લઈને આવ્યા, એ પણ ભગવાનને ખબર હતી કે આ કળિયુગમાં લોકો પાસે ટાઈમ નહીં હોય અને આ રીતે આટલો ખરાબ સમય આવશે. તો આ એક સહેલો રસ્તો કે ભાઈ આપણે ભગવાનને થોડો ટાઈમ આપી અને આપણે જપ કરીએ. એટલું પણ આપણે જો કરી શકીએ તો આપણું જે જીવન જે છે એ આમ તમને આનંદ આવશે જીવવામાં પણ. મંત્ર બોલાવો, એકચ્યુઅલી આપણે જો મંત્ર કરીએ તો એ આપણા કાનને સંભળાવવો જોઈએ. મંત્ર બોલાવવો જોઈએ ને સંભળાવવો જોઈએ. આપણું ઘણીવાર મન આપણું કૂદકા મારતું હોય પણ એને પાછું લાવવાનું. ભગવાન કહે છે આવો ભક્ત મને પ્રિય છે, એવું આપણને ભગવાન કહી રહ્યા છે. જો અહીંયા કેટલું સુંદર ફોટો છે કે ભગવાન જે છે એ સુદામાની સેવા કરી રહ્યા છે. સુદામા ખરેખર શ્રેષ્ઠ ભક્ત હતા, પણ એકાદ તમે આ બધી કથાઓ ભાગવતમમાં પણ આપેલી છે અને કોઈ એવા કર્મ અનુસાર એમને આ જે ગરીબીની જે ભોગવવું પડ્યું, પણ એ ભગવાનના ખૂબ મોટા ભક્ત હતા. અને ભગવાને અહીંયા જો કેવું ઉદાહરણ કર્યું છે કે ભક્તની સેવા કરી રહ્યા છે ભગવાન. ભગવાને અહીંયા ભગવાનની સેવા, સુદામાની સેવા ભગવાન કરી રહ્યા છીએ. તો આ રીતે ખૂબ સુંદર ભગવાન ઉદાહરણ રૂપ બન્યા છે અહીંયા. અને પેલું આપણે એક શ્લોક જોયો તો યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્ દેવે તરોજના, એટલે કે જે મહાપુરુષો જે આચરણ કરશે એની પાછળ આવનારી પેઢીઓ પણ એવું આચરણ કરતા. પણ અહીંયા તો ભગવાને એવા ઉદાહરણો ભગવાન પોતે બન્યા છે. ગુરુકુળમાં ભગવાન પોતે પણ ભણવા ગયા છે. સાંદીપની ઋષિના આશ્રમમાં રહી અને પોતે જ્ઞાન લીધું છે. કેમ કે એ પાછળ આવનારી પેઢીઓ પણ એ અનુકરણ કરે. ભગવાને એનો પોતે દાખલો બન્યા છે. તો કેમ ભગવાને તો કઈ જરૂર હતી નહીં. તો શેના માટે કે હવે ઘણીવાર આપણે શું કે ભાઈ એક વ્યક્તિ આપણે આમ એક વ્યક્તિ કે ભાઈ જેની બોલવાની કળા એવી સરસ હોય કે એ વ્યક્તિના આપણે પ્રભાવમાં આવી જતા હોય અને પછી એનું આપણે અનુકરણ કરતા હોઈએ છીએ. એવું પણ આપણે ઘણા એવા સમાજમાં આપણે ઉદાહરણો જોયા છે. એટલે અહીંયા ભગવાને એકદમ એસ્ટાબ્લિશ કર્યું છે કે હું ભક્તોને બહુ પ્રેમ કરું છું. જો આ ભગવાને અહીંયા આપણને કહી દીધું ને ભગવાનની ભક્તોની ક્વોલિટી પણ બતાવી દીધી આ શ્લોકમાં. હવે ભગવાન જે 15મા શ્લોકમાં કહે છે જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. તો ખૂબ સુંદર અહીંયા જે શંકરજી અને પાર્વતીજી
ખૂબ બેઠા છે અને જ્ઞાન આપી રહ્યા છે ઋષિ મુનિઓને બધાને. આજે થોડોક ટાઈમ આપણને વધારે લાગશે, આપણે આજે 12મો અધ્યાય પૂરો કરીશું, નહીં તો આપણા દિવસો જેમ જેમ વધતા જશે. બધા આગળ બી બધા લાંબા લાંબા અધ્યાયો છે. 18મા અધ્યાયમાં પણ આપણા 2 દિવસ જશે. તો આપણે થોડોક ટાઈમ અહીંયા આજે વધારે જશે થોડો, તો પ્લીઝ તો આ રીતે ભગવાન અહીંયા શિવજી અને પાર્વતીજી જે છે બેઠા છે અને કથા કહી રહ્યા હતા, ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા હતા. એટલે એમાં એવું થયું કે અહીંયા જે બાજુમાં ચિત્ર દેખાઈ રહ્યું છે એનું હું વર્ણન કરી રહી છું. અને આ રીતે અહીંયા ભગવાને પણ કીધું છે, ભક્તની ક્વોલિટી બતાવી રહ્યા છે અહીંયા પણ ભગવાન જે છે. અને ભગવાન કે છે એવો પ્રિય ભક્ત જે છે એવો મને પ્રિય હોય છે, કે આવા ભક્તના જે ગુણો અને ક્વોલિટી વાળા ભક્ત ભગવાનને પ્રિય હોય છે. તો અહીંયા એકવાર એવું થાય છે કે શંકરજી અને પાર્વતીજી, અને જો અહીંયા પાર્વતીજી છે ભગવાન શિવજીના ખોળામાં બેસેલા છે, અને અહીંયા આ જે ચિત્રગુપ્ત કરીને રાજા છે એ વિમાનમાં જઈ રહ્યા હોય છે, અને એ વિમાનમાં જઈ રહ્યા હોય છે, અને અહીંયા પાર્વતીજી જે છે એ ભગવાનના ખોળામાં બેઠેલા હોય છે. શંકરજી જે છે એ પણ ભગવાન કૃષ્ણ ભગવાનના પૂર્ણ અવતાર છે, અને તમો ગુણનો પ્રાધાન્ય કરે છે. અને જે આ બધી બહુ કથાઓને સરસ સમજવાનું છે. ભાગવતમમાં પણ શંકરજી વિશે પણ ખૂબ સરસ રીતે સુંદર રીતે જણાવેલું છે બધું. તો આ રીતે પાર્વતીજી છે ભગવાનના ખોળામાં બેસેલા છે, એટલે ચિત્રગુપ્ત જે રાજા જે છે એ એમને એમ થાય છે કે ભાઈ પાર્વતીજી માતા છે એ બેસેલા છે ખોળામાં, અને આમ એમ જેમને કહેવાય ને કે ભાઈ થોડુંક હાસ્ય આવે છે એમને. અને આ જુએ છે પાર્વતી માતા, અને એમને એમ થાય છે કે ભાઈ આ હાસ્ય કર્યું. અને એકચ્યુઅલી છે ને આપણે આ એક પ્રેમનું શુદ્ધ સ્વરૂપ અહીંયા બતાવ્યું છે. પ્રેમના શુદ્ધ સ્વરૂપને આપણે એકચ્યુઅલી બીજી રીતે લેતા હોઈએ છીએ, પણ ત્યારે એ વખતે વૈદિક કાળમાં આવું જો હવે આપણને અત્યારે એમ લાગે ને કે કોઈ પત્ની પતિના ખોળામાં બેસેલા હોય તો કેવું લાગે આમાં, અત્યારે તો કોઈ એમ કહે કે હા આવું આવું કરાય. પણ જે એ વૈદિક કાળ હતો એ પ્રેમનું શુદ્ધ સ્વરૂપને છે ને આપણે અલગ રીતે લેતા હોઈએ છીએ. પણ પાર્વતી માતાજી છે તે ભગવાનના ખોળામાં બેઠેલા હતા, અને આ આપણને થોડુંક સમજવાનું અઘરું લાગે. પણ મેં એકવાર હું જતી હતી ને ક્યાંય, તો એટલું સરસ સુંદર મનોહર ચિત્ર હતું કે જે ભગવાન જે છે રાધાજીનો ચોટલો ગૂંથી રહ્યા હતા. કેટલું સરસ આપણને આમ અત્યારે વિચારીએ તો, એટલે આપણે આ જે શુદ્ધ સ્વરૂપ જે છે પ્રેમનું એ આપણે જોયું જ નથી. આપણે એ પ્રેમને બીજી રીતે લેતા હોઈએ છીએ. પણ ચિત્રકેતુ જે રાજા હતા એ હાસ્ય કર્યું, અને આ રીતે હાસ્ય કરે છે એટલે પાર્વતી માતા જે છે એમને શ્રાપ આપે છે કે તું બીજી યોનિમાં અવતાર લઈશ, એટલે અસુરની યોનિમાં તમે અવતાર લેશો. તો આ સાંભળી અને એકચ્યુઅલી ચિત્રકેતુ મહારાજ જે છે એ ખૂબ જ ભક્ત હતા ભગવાનના, અને એ ભગવાનના ભક્ત હતા એટલા માટે થઈ અને વિમાનને નીચે ઉતારે છે અને આવે છે એમની પાસે, અને ખૂબ સરસ રીતે વંદન કરે છે. અને વંદન કરી અને કહે છે કે માતા હું આ શ્રાપનો સ્વીકાર કરું છું. અને સ્વીકાર કરી અને પછી આ જે શ્રાપ આપેલો માતાએ એ શ્રાપને ભોગવવા માટે થઈ અને પ્રયાણ કરે છે. તો આ જતી વખતે એ પછી એ તો નીકળી જાય છે, પણ એ નીકળી અને પછી જે છે તો ભગવાન જે છે પાર્વતી માતાને સમજાવે છે કે તમે આ જે કર્યું છે, ભગવાન આ ચિત્ર જે મહારાજ હતા તો એ એમને કહે છે કે ભાઈ આ ભક્ત હતા, અને આ ભક્ત કેવો હોય કે શ્રાપ આપ્યો તમે, પણ એ પણ એનો સ્વીકાર કરી અને એને સ્વીકાર કર્યો અને તરત જ પ્રયાણ કર્યું એ શ્રાપને ભોગવવા માટે થઈને. તો વાસુદેવના ભક્ત હોય છે એ આવા હોય છે. ભગવાન સમજાવે છે માતાને કે સુખ દુઃખ ભય ચિંતામાં પણ સંભાવ રાખે છે. ખુશી ખુશી એમ તમે આપેલું પાપ એ લઈ લે છે. અને શિવજીએ હળાહળ આ વિષ્ણુ પણ પહેલા વિષ જે ભગવાને વિષ ગ્રહણ કરેલું શંકરજીએ, તો આ રીતે માતાને સમજાવે છે કે ભગવાનના ભક્ત કેવા હોય એનું વર્ણન કરે છે. તો એ જે કથા છે એ પણ ખૂબ સુંદર ભાગવતમમાં આપેલી છે. તો ભગવાનના ભક્ત છે એ ખુલ્લા દિલથી સ્વીકાર કરે છે, અને આ રીતે ખૂબ સુંદર ચિત્ર અહીંયા. અને શિવજી જે છે એ પહેલા વૈષ્ણવ છે. પહેલા વૈષ્ણવ, આપણે વૈષ્ણવ કોને કહેવાય કે જે ભગવાનનો ભક્ત હોય, કૃષ્ણના જે ભક્ત હોય એને વૈષ્ણવ કહેવાય. તો
શિવજી જે છે એ વૈષ્ણવ છે, પહેલા વૈષ્ણવ, વૈષ્ણવા નામ યથા સંભો. શિવજી છે તે પહેલા વૈષ્ણવ છે અને એમને ભગવાન માટે થઈ અને સમુદ્ર મંથન જ્યારે થયું, વિષ ઉત્પન્ન થયું ત્યારે વિષનું પણ પાન કરેલું. કે કેમ કે આપણી આજે ભૌતિક જગતમાં કોઈને પ્રોબ્લેમ ન થાય, કેમ કે વિષ જો ફેલાઈ જાત તો બધા જે મનુષ્યો જે છે એ મૃત્યુ પામત. એટલે એ વખતે સમુદ્ર મંથન વખતે ભગવાને વિષનું કંઠમાં પાન કરેલું અને કંઠ સુધી એમને, એટલે નીલકંઠ કહેવાય હતા. આ બધાની કથા તમને બધાને કદાચ ખબર જ હશે. તો ભક્તિ સેવાનો આ ફાયદો છે કે કોઈ પણ પરિસ્થિતિ આવે ક્યારેય ડર ન લાગે અને આપણને પણ આશ્ચર્ય થાય કે ભાઈ હું પોતે પહેલા કેવો ડરતો હતો ને કેવો હતો અને કેવી રીતે આપણું જીવન પરિવર્તન, આપણામાં જે પરિવર્તન આવતું જાય એ આપણે પોતે અહેસાસ કરીએ. તો આ રીતે ભક્તના અહીંયા ગુણો ખૂબ સુંદર રીતે વર્ણવ્યા ભગવાને. અને અહીંયા સુદામા પણ છે, મારો એવો ભક્ત જો સામાન્ય કાર્યકલાપ પર આશ્રિત નથી, જે શુદ્ધ છે, દક્ષ છે, ચિંતા રહિત છે, સમસ્ત કષ્ટ રહિત છે અને કોઈ ફળને માટે પ્રયત્નશીલ નથી રહેતો, મને અતિશય પ્રિય છે, ભગવાને કીધું. તો સુદામા જે છે આવા એકદમ ભક્ત હતા. અને દક્ષ એટલે કેવા કે પરફેક્ટ. દક્ષ એટલે દક્ષતા, જેને કહેવાય ને કે એમને ખબર હોય કે ભાઈ ચતુર, જેને કહેવાય ચતુર, કે ભાઈ આનું આમ થાય ને આનું આમ કરી શકાય. એટલે આપણે આ જે સુદામા જે છે એ આવા ભક્ત હતા, દક્ષ ભક્ત હતા. અને ભગવાન પણ ક્વોલિટી બતાવે છે હવે બધી ભક્તોની. હવે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી. અહીંયા પ્રહલાદના ભક્ત પ્રહલાદ હતા, એ પણ આવા ભક્ત હતા ભગવાનના. અને હિરણ્યકશ્યપુએ જે એમના પિતા હતા એમને મારવા માટે કેટલું બધું પહાડ પરથી એમને એકવાર તો ફેંકી દીધા હતા, અસુરો એમને મારવા આવતા હતા, સાપની સાથે મૂક્યા હતા, હોલિકા સાથે દહન કર્યું હતું, પણ તે છતાં પણ ભગવાનના ભક્ત કેવા, પ્રહલાદ કેવા હતા, હર્ષ નથી કરતા, શોક કરતા નથી. અને આવા ભક્તો ભગવાન કે છે કે મને પ્રિય છે. તો આ ખૂબ સુંદર કથા છે. આમાંથી બહુ બોધપાઠ લેવા જેવો છે આ કથામાંથી. તો આ અમરીશ મહારાજ છે, એ વખતે પૃથ્વી, વૈદિક કાળમાં આપણે વાત થઈ હતી કે પૃથ્વીના સમ્રાટ કહેવાતા. કોઈ પણ રાજા હોય એ આખું પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવતા. તો આ રીતે અમરીશ મહારાજ જે છે એ ખૂબ શુદ્ધ ભક્ત હતા અને નવધા ભક્તિમાં રહી અને બધા પ્રકારની ભક્તિ કરતા હતા ભગવાનની. અને એમની એટલી બધી ખ્યાતિ હતી કે દુર્વાસા મુનિ જે છે એમને એમ થયું કે ભાઈ આ તો સામાન્ય તુચ્છ માનવી અને સામાન્ય માનવી અને એની આટલી બધી ખ્યાતિ, કેમ કે આ ભગવાનના ભક્ત હતા એટલે શું થાય કે એમની ખ્યાતિ આજુબાજુમાં એટલી ફેલાવા લાગી અને એમને એટલું માન સન્માન મળવા લાગ્યું કે દુર્વાસા મુનિ જે છે એમને એમ થયું કે ભાઈ આ તો આની ખ્યાતિ આટલી બધી અને હું આટલો મોટો યોગી, મારી પાસે બધો આટલો મોટો યોગ પાવર અને મારી ખ્યાતિ આટલી ઓછી. હવે જો આટલા બધા મુનિ હતા, યોગી હતા, તે છતાં પણ આવો ભાવ આવી ગયો. અને આપણે બધાને ખબર છે કે દુર્વાસા મુનિ જે છે એ રુદ્ર અવતાર છે. અને એકવાર એટલે એમને એમ થયું કે લાવ હવે અમરીશ મહારાજની હું પરીક્ષા લઉં. તો એવું થાય છે કે ભાઈ 11, અને ત્યારે વૈદિક કાળમાં બધા 11 ઉપવાસ કરતા અને 11 ઉપવાસ કર્યો ને દુર્વાસા મુનિએ શું કર્યું કે ચાહીને 12 દિવસે આ અમરીશ મહારાજ પાસે જાય છે. તો અમરીશ મહારાજની પાસે જાય છે અને ખૂબ અમરીશ મહારાજ જે છે ખૂબ ભાવથી એમનું સ્વાગત કરે છે કે ભાઈ હા મુનિવર, તમે આવ્યા, આજે તો એકાદશી છે, મારે પણ ઉપવાસ તોડવાનો છે અને આજે હું તમારી સાથે પ્રસાદ લઈશ. રાજા તો બહુ ખુશ થઈ જાય છે. પણ દુર્વાસા મુનિ જે છે રાજાને કહે છે કે ભાઈ તમે તૈયારી કરાવો જમવાની, ત્યાં સુધી હું મારું સ્નાન અને સંધ્યા અને આદિ પ્રક્રિયાઓ પતાવીને આવું છું. અને મુનિવર જાય છે અને એ પછી પાછા આવવામાં ખૂબ જ મોડું કરે છે. હવે એ વખતે વૈદિક કાળમાં તો એવું હતું કે ભાઈ બધા પ્રોપર ટાઈમે, એટલે સૂર્યોદયનો ટાઈમ જોવામાં આવતો અને એ પછી બધા પારણા કરે, એટલે એ પ્રોપર ટાઈમ સાચવે બધા. તો આ રીતે એ રાજા પાછા મૂંઝવણમાં મુકાય છે, અમરીશ રાજા, કે ભાઈ હવે શું કરવું એમ, કે આ મુનિવર વગર તો પારણા પણ કેવી રીતે કરવા અને અહીંયા ટાઈમ નીકળી રહ્યો છે. અને ત્યારે તો કેવું આમ નિયમોનું બધા પાલન કરતા વૈદિક કાળમાં. તો આ રીતે રાજા અમરીશ છે ધર્મ સંકટમાં મુકાય છે અને એમને એમ થાય છે એટલે એમને એમના મંત્રીઓને બોલાવે છે અને ચર્ચા કરે છે કે ભાઈ હવે શું કરવું. પછી એવું થાય છે કે ભાઈ ટાઈમસર પારણા કરવા એ પણ જરૂરી હતું
સૂર્યોદયનો ટાઈમ ને બધું જોઈને બરાબર કરવાનું હોય. હવે રાજા જે છે મૂંઝવણમાં મુકાય છે કે ભાઈ હવે શું કરવું, મુનિ તો આવ્યા નહીં. હવે ભક્ત હોય એવા કેવા દક્ષ હોય તો કેવું કે ભાઈ એ પછી વિચારે છે કે ભગવાનનું હું ચરણામૃત લઈ લઉં તો મારો ઉપવાસ પણ તૂટી ગયો કહેવાશે અને મને મુનિનું માન પણ મારું સચવાઈ જશે. ખાધું પણ નથી મેં તો, અને એ વખતે તો કેવું નિર્જળા કરતા વૈદિક કાળમાં તો બધા. તો દુર્વાસા મુનિ છે, હવે આ તો આ પણ જ્ઞાની અને યોગી, એમને ખબર પડી કે ભાઈ રાજા અંબરીશે ભગવાનનું ચરણામૃત લઈ અને પારણા તોડી દીધા. જો હવે રાજા અંબરીશે કેટલું સરળ રસ્તો કર્યો કે ભાઈ હું ભગવાનનું જે ચરણામૃત છે એ લઈ લઉં તો મારા પારણા પણ થયા કહેવાશે અને મેં ખાધું પણ નથી. પણ આ દુર્વાસા મુનિ જે છે તો ક્રોધે ભરાયા, એમને જ્ઞાન થયું, ત્યાં ખબર પડી આ તો બધા ભવિષ્ય વેતા, ભૂત વર્તમાન ભવિષ્યની બધી ખબર હોય, એટલા માટે ક્રોધે ભરાઈ અને આવે છે અમરીશ મહારાજ પાસે. અને આ રીતે અમરીશ મહારાજને કહે છે કે ભાઈ તમે તો પારણા કરી લીધા, મારા વગર પારણા કર્યા. અને એટલા ગુસ્સે થઈ જાય છે. એ વખતે તો આ વૈદિક કાળમાં જો એટલા ગુસ્સે થઈ અને એક માથાનો વાળ તોડે છે એમનો અને સામે ફેંકે છે. અને એ માથાનો વાળ જ્યારે ફેંકે અને એમાંથી રાક્ષસ ઉત્પન્ન કરે છે. હવે આ અને રાક્ષસને કહે છે કે ભાઈ તમે હમણાં ને હમણાં અમરીશ મહારાજનો વધ કર. અને આ રીતે રાક્ષસને કહી અને હમણાં મારી નાખવા માટે રાજા અમરીશને કહે છે કે ભાઈ તમને જીવવાનો કોઈ હક જ નથી, તમે મારા વગર પારણા કર્યા. હવે મહાન યોગી હતા તે છતાં પણ જો આવું ભાન ભૂલ્યા છે. હવે અમરીશ મહારાજ તો ભગવાનના શુદ્ધ ભક્ત હતા, હાથ જોડીને પ્રાર્થના કરે છે ભગવાનને કે ભાઈ હે વાસુદેવ, હે કૃષ્ણ. જો બાજુના ફોટામાં પણ ભગવાનની પ્રાર્થના કરી રહ્યા છે અમરીશ મહારાજ. તો ભગવાનને પ્રાર્થના કરે છે અને કહે છે કે હે વાસુદેવ, હે કૃષ્ણ, જો મારો આ શરીર છોડવાનો ટાઈમ હોય તો હું તૈયાર છું, હું તમને યાદ કરીને શરીર છોડવા માંગુ છું. તો અને જેવા ભગવાનને યાદ કરે છે અને સુદર્શન ચક્ર જે છે ભગવાનનું આવે છે અને રાક્ષસનું ગળું કાપી નાખે છે. આ પણ ભાગવતમમાં ખૂબ સરસ કથા છે, વાંચન કરજો ભાગવતમનું પણ. એ પછી રાક્ષસનું ગળું કાપી નાખે છે અને એટલેથી પાછું અટકતું નથી સુદર્શન ચક્ર, દુર્વાસા મુનિની પાછળ ભાગે છે. અને દુર્વાસા મુનિ જુએ છે કે ભાઈ હવે તો મારી પાછળ આવ્યું સુદર્શન ચક્ર અને આ તો ભગવાનના ભક્ત અમરીશ મહારાજ તો, અને ભાગે છે દુર્વાસા મુનિ અને ભાગી અને સીધા, અને ત્યારે તો એવી શક્તિઓ હતી કે અને ભાગી અને પહેલા બ્રહ્મલોકમાં જાય છે બ્રહ્માજી પાસે. તો બ્રહ્માજી કે છે કે ભાઈ આ તો મારો વિષય નથી. બ્રહ્માજી ના પાડે છે કે ભાઈ આ મારો કંટ્રોલમાં નથી. પછી ત્યાંથી ભાગી અને શિવજી પાસે જાય છે. શિવજી પાસે જઈને કે છે કે ભાઈ મુનિવર, શિવજી કે છે કે ભાઈ મુનિવર તમે બીજું કોઈ આજ્ઞા કરો, પરંતુ આ પણ મારાથી પણ શક્ય નથી. બીજું કઈ કામ હોય તો તમે કહો, પણ આ મારાથી પણ શક્ય નથી. હું પણ સુદર્શન ચક્રને સ્ટોપ નહીં કરી શકું. જેવું કે છે ઉભા પણ નથી રહેતા અને આગળ વધે છે. એ પછી થોડોક એમને ખ્યાલ આવે છે કે ભાઈ હવે અમારે કોની પાસે જવું. એ પછી વૈકુંઠમાં જાય છે નારાયણની પાસે અને કે છે કે બીજી બધી વાત પછી તમારું પહેલા આ ચક્રને સ્ટોપ કરી દો. તો ભગવાન કે છે આ મારાય હાથમાં નથી. ભગવાને કહી દીધું કે મારાય હાથમાં આ નથી, હું તો મારા ભક્તોથી બંધાયેલો છું. તો ભગવાન દુર્વાસા મુનિ કે છે કે ભાઈ શું વાત કરો છો. દુર્વાસા મુનિ કે છે કે દુર્વાસા મુનિને ભગવાન કે છે કે જો મારો ભક્ત ધારે તો તમે બચી જાઓ, નહીં તો તમે ગયા. તો મારો પણ કંટ્રોલ નથી, હું તો મારા ભક્ત દ્વારા બંધાયેલો છું. તો દુર્વાસા મુનિને ખબર પડી કે ભાઈ ભૂલ ક્યાં થઈ ગઈ. એ પછી એમનો ગુસ્સો શાંત થાય છે અને સીધા ત્યાંથી આવે છે અમરીશ મહારાજ પાસે અને રાજાને કહે છે કે મને ક્ષમા કરો અને સુદર્શન ચક્રથી મારી રક્ષા કરો. તો અમરીશ મહારાજ પણ અચંબિત થઈ જાય છે. અમરીશ મહારાજ ફરીથી ભગવાનને પ્રાર્થના કરે છે અને કે મેં મારા જીવનમાં જે પણ મન દઈને તમારું નામ સ્મરણ અને ભક્તિ કરી હોય, થોડી પણ કરી હોય, તો તે બધાનું શ્રેય હું દુર્વાસા મુનિને આપું છું. તમે એમને બચાવી લો. જો ભક્ત કેવા હોય આવા હોય. તો ભક્ત કેવો છે એકદમ દયાળુ, જેને પ્રપંચ કર્યો એમની સામે પણ એ બધું જ આપી દેવા તૈયાર થઈ ગયા. અને એ પછી સુદર્શન ચક્ર જે છે એ પાછું જતું રહે છે. દુર્વાસા મુનિ ખુશ થાય છે અને કલ્યાણ થાઓ કહી અને એમના પાછા સ્થાન ઉપર પ્રયાણ કરે છે.
તો આ ભક્ત બન્યા પછી જો કેટલું પરિવર્તન આવે છે, અને એનું ઉદાહરણ છે આ અંબરીશ મહારાજ. આ પ્રભુપાદે પણ ભગવદ્ ગીતામાં પણ આ અંબરીશ મહારાજનું ઉદાહરણ ખૂબ સરસ રીતે ટાંક્યું છે. તમે બધા વાંચજો. છેલ્લો શ્લોક છે, જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. અહીંયા પણ ખૂબ સુંદર આ જે કથા છે એ પણ બિલ્વ મંગલ ઠાકુર કરીને છે. હરે કૃષ્ણ. તમે બધા છો ને, સાંભળો છો ને? હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. થોડો હરે ટાઈમ કૃષ્ણ. આપણે હરે હરે કૃષ્ણ, કૃષ્ણ. થોડો ટાઈમ આજે વધારે જાય છે, પણ આ બધી વાંધો નહીં. કથાઓ જે છે ને ખૂબ સુંદર કથાઓ છે. એટલે આ બધામાંથી આપણે બોધ પાઠ લેવાનો છે. તો આ જે બિલ્વ મંગલ ઠાકુર કરીને એક ભક્ત હતા અને બ્રાહ્મણ કુળમાં જન્મ્યા હતા, અને બાળપણથી જ ધન સંપત્તિમાં ઉછરેલા હતા, અને બધા એકચ્યુઅલી ધન સંપત્તિ અને બધામાં ઉછરેલા હોય એટલે એમનામાં થોડાક જરા દુર્વ્યસનો, આપણે કહેવાય ને કે ભાઈ દુર્વ્યસનોથી રંગાયેલા હતા. તો એકવાર એ પણ ઘરેથી બહાર નીકળ્યા હતા, અને ઘણીવાર એ શું કે દુર્વ્યસનોમાં પછી કોઈ એક ગણિકા સાથે પણ એ બંધાયેલા હતા અને રોજ તેના ઘરે જતા. તો એક દિવસ એમના પિતાનું શ્રાદ્ધ હોય છે, એમના પિતાનું મૃત્યુ થાય છે, અને એ શ્રાદ્ધ હોય છે, અને એ શ્રાદ્ધ કરાવતા કરાવતા કેટલીય વાર બ્રાહ્મણોને કહે છે કે ભાઈ જલ્દી કરો, મારે જવાનું છે, મારે જવાનું છે. અને એ શ્રાદ્ધ પૂરું થઈ અને એનો પ્રસાદ લેવા પણ એ રોકાતા નથી અને જાય છે. અને આ ગણિકાનું નામ ચિંતામણી હોય છે. અને એ જાય છે ત્યારે એવું થાય છે કે ભાઈ મુશળધાર વરસાદ હોય છે, અને ત્યારે તો કેવું કે ભાઈ નદી કાંઠો પાર કરીને પછી બીજા રસ્તે જવાનું ને એવું બધું હોય ને, એટલે એ રીતે. અને પાછું કોઈ નાવિક પણ ન મળ્યો એમને, અને રાતનો ટાઈમ, સાંજનો ટાઈમ, તો એ નીકળે છે. પણ એમની જે ઓલી આસક્તિ કહેવાય ને કે ભાઈ આસક્તિ જેમાં ફસાયેલું હતું, મન ફસાયેલું હતું, એટલે એ ઘરેથી નીકળે છે આવા મુશળધાર વરસાદમાં પણ. હવે એ નદીને કાંઠેની પાર કરીને પણ એ જવા માટે રેડી થઈ જાય છે, અને આવા મુશળધાર વરસાદમાં પણ. તો એમને એવું થાય છે કે ભાઈ નદી તો પાર કરીને મારે તો જવું જ છે. તો નદી પાર કરવામાં એમને એમ થાય છે કે ભાઈ નદી પાર તો કરે છે, પણ એમને એમ થાય કે ભાઈ આ એક લાકડાને જુએ છે, લાકડાનું જે કહેવાય કે ભાઈ લાકડું જોઈ અને એને પકડી અને નદી પાર કરે છે. નદી પાર જેવા આગળ જાય છે અને એ જુએ છે નદી પાર કરી લીધી. નદી પાર કરીને જાય છે અને જુએ છે એ અંધારું હોય, અને ઓલા વીજળીના કડાકા ભડાકા થતા હોય ત્યારે એ થોડા પ્રકાશમાં જુએ છે કે ભાઈ આ તો કોઈ વ્યક્તિનું શબ હતું, પણ એ લાકડું સમજીને એ તરી ગયા. અને આવું જોઈને એ પછી પણ આગળ પાછા મન ફસાયેલું હતું એટલે પાછા આગળ નીકળે છે. અને આ જે ચિંતામણી જે હોય છે એને એમ થાય છે કે ભાઈ આવા વાતાવરણમાં બિલ્વ મંગલ ઠાકુર જે છે એ નહીં આવે, તો ઘર બંધ કરી અને એ તો બેસે છે. હવે બંધ ઘર હોય છે તે છતાં પણ હવે ત્યાં સુધી પહોંચી પણ ગયા, અને ત્યાં જુએ છે કે ભાઈ ઘર બંધ છે, તે છતાં પણ એ ઠેકડો મારી અને દિવાલ કૂદી અને ઓળંગીને પણ જવાનો પ્રયત્ન કરે છે. જો કેટલી આસક્તિ, અને મન કેવું ફસાય છે. મન ફસાય ત્યારે જો ઓલું કેવી બુદ્ધિ જે છે ને કે આપણી કેવી થઈ જતી હોય. તો દોરડા જેવું કંઈક દેખાય છે અને એને પકડીને અંદર જાય છે, અને એ પછી જુએ છે તો એ જે દોરડા જેવું હતું એ સાપ હતો, અને એને પકડીને પાછા અંદર જાય છે ઘરમાં. તો એ પછી ચિંતામણી કેટલા દરવાજા ખખડાવે છે, પણ એ ચિંતામણી ખોલતી નથી અવાજના લીધે. અને એ પછી આ કૂદી અને ઘરમાં અંદર પ્રવેશે છે, અને એ પ્રવેશીને એ પછી ત્યાં ચિંતામણી સાથે વાત કરે છે, અને ચિંતામણીને મળે છે. ચિંતામણી પછી કહે છે, અને ઘણી બધા વાર્તાલાપ ને બધું થાય છે. બે જણા બે ટાઈમ પાસ કરે છે, ઘણી વાતો કરે છે. અને એ પછી એમની આવી આસક્તિ જોઈ અને ચિંતામણી કહે છે કે જો તમે આટલી આસક્તિ મારા દેહમાં રાખો છો, તો આટલી આસક્તિ જો સાક્ષાત કૃષ્ણના ચરણ કમળમાં રાખો તો તમે શ્રી કૃષ્ણને પામી શક્યા હોત. હવે પહેલા તો હતા તો ભક્ત બ્રાહ્મણ કુળમાં જન્મેલા હતા, પણ ધન વૈભવ અને બધામાં થઈ અને આ થોડા જે દૂર વ્યસનોમાં ફસાયેલા હતા, તો એમને આવું ગણિકા કહે છે એટલે એમને જ્ઞાન થાય છે. હવે ગણિકાને અહીંયા કેવું થાય છે કે એના પૂર્વ જન્મના કર્મ અનુસાર એને આ ગણિકાનું જે દેહ અને બધું મળેલું એ પ્રમાણે એનો વ્યવસાય કરતા હોય છે. પણ
અમુક એવા કર્મો એવા સારા હતા અને આ જે કહેવાય ને કે આગળના પૂર્વજન્મમાં ગુરુ કર્યા હોય કે કઈ કોઈ પણ હિસાબથી આ જે શબ્દો જે છે એ કૃષ્ણની આસક્તિમાં રાખ્યા હોત, જે સમજાવે છે બિલ્વમંગલ ઠાકુરને કે તમે ભગવાનના ચરણ કમળમાં જો તમારું ધ્યાન ને આસક્તિ એમાં લગાવી હોત તો આ એકચ્યુઅલી છે આ જે એ ગણિકાના શરીરમાં એમના ગુરુ જે છે એ પ્રવેશ કરે છે અને આ રીતે શબ્દો કેવડાવે છે એક ભક્તને માટે થઈને. તો ભગવાનના ધામમાં જ્યાં સુધી છે ને ગુરુ આપણે ગુરુ કર્યા હોય ને દીક્ષા લીધેલી હોય ને તો એવું થાય કે ભાઈ જ્યાં સુધી આપણે ભગવાનના ધામમાં ન જઈએ ને ત્યાં સુધી ગુરુ જે છે એ આપણું ધ્યાન રાખતા હોય છે. તો આ રીતે દીક્ષા લેવાનું એક રહસ્ય છે કે આપણને જ્યાં સુધી ન પહોંચીએ ને ધામમાં ત્યાં સુધી આપણને ગુરુ જે છે આપણું ધ્યાન રાખતા હોય છે. તો આ સામાન્ય ગણિકાના તો શબ્દો આવા નીકળે જ નહીં. તો આ રીતે આપણે જોઈએ કે બિલ્વમંગલ ઠાકોરને બહુ લાગી આવે છે અને ત્યાંથી એ નીકળી પડે છે વૃંદાવન જવા માટે. હવે વૃંદાવન જવા માટે નીકળે છે, રસ્તામાં જતા હોય છે તો ફરીથી પાછા સુંદર સ્ત્રીને જુએ છે અને પાછું મન જે છે એ ફસાય છે. હવે સ્ત્રી તો ભાગી અને પોતાના ઘરે જતી રહે છે, પાછળ પાછળ જાય છે. ઓટલા પર એમના પતિ બેઠા હોય છે, એમના પતિને વાત કરે છે કે ભાઈ આ માણસ જે છે મારો પીછો કરી રહ્યા છે. પતિ ઉભા થાય છે અને આ બિલ્વમંગલ ઠાકોર જે છે એ આવે છે. એકચ્યુઅલી બિલ્વમંગલ ઠાકોર જે છે એની પાછળ ભાગતા એના માટે હોય છે. હવે આવશે આગળ. એમને કહે છે કે તમે બહુ ભદ્ર સમાજના લાગો છો, તમે આ રીતે આવ્યા છો તો એનું કારણ શું છે? એનો પતિ જે છે એ જે સુંદર સ્ત્રી હોય છે એમના પતિ જે છે એ પૂછે છે કે તમે કેમ આવ્યા છો અહીંયા? તો બિલ્વમંગલ ઠાકોર કહે છે કે ભાઈ તમારા પત્નીને બોલાવો. પત્ની આવે છે, એમને કહે છે કે ભાઈ તમારા વાળમાં જે પીન છે એ મને આપો. જે પત્ની હોય છે એ પીન આપે છે અને પીન દ્વારા એ એમના આંખોના જે ડોળા હોય છે એ કાઢી નાખે છે. કે જે એમને એમ અંદરથી એમ થઈ ગયું કે મેં આ ખોટા મારા નીચા ધ્યેય માટે થઈ અને હું આ રીતે કાર્ય કરતો હતો અને આવા કર્મ કરતો હતો. તો આ રીતે આંખો છે એ મને કૃષ્ણથી દૂર લઈ જાય છે તો આંખો જોઈએ જ નહીં, મને આંખો જોઈએ નહીં. તો એ પછી આંખો કાઢી અને ડોળા કાઢી લે છે એમના અને એ જાય છે વૃંદાવન. અને એ પછી એટલી બધી ભક્તિ કરે છે, ભગવાનની અદ્ભુત ભક્તિ કરે છે અને એટલી બધી એ ભગવાનમાં તન્મય થાય છે. તો અને ઘણા સુંદર એવા ભજનોની રચના કરે છે પણ અને કેવા 700 વર્ષ સુધી ભગવાનની ભક્તિ કરે છે અને મૃત્યુને પણ પરાસ્ત કરે છે. ભગવાન કે છે અને એ રીતે પછી આ ભગવાનના એટલે ભગવાન પણ ત્યારે કેવું કે આવા ભક્તની આ જે ભક્તિ જોઈ અને પછી રોજ ભગવાન એમની સામે આવતા અને ભગવાન કહેતા કે બાબા ભજન સુનાવો. તો ભગવાન રોજ સાંભળવા એમના ભજન સાંભળવા માટે ભગવાન આવતા હતા. બોલો હવે વિચારો આવા ભક્તની ભક્તિ આપણે ભક્તિમાં જો આગળ વધીશું તો આપણા માટે પણ ભગવાન આવે છે. તો આવા ભક્તો હોય છે અને આ રીતે જે શ્રદ્ધાપૂર્વક ભગવાન કહે છે કે મને જે પરાયણ રહે છે તે મને અત્યંત પ્રિય હોય છે. તો આ અધ્યાયનું જે સાર જે છે એ ભગવાને ખૂબ સરસ રીતે આપણને સમજાવ્યું કે તું આ ન કરી શકે તો આ કર, ન કરી શકે તો આ કર, પણ મારામાં મનને એકાગ્ર કર. એવું ભગવાન આપણને અહીંયા કહી રહ્યા છે. અને કેવું કીધું કે મેઇન જે સાર છે ભગવાને એમ કહી દીધો કે જે સાકાર રૂપમાં ભજે છે મને એ પરમ સિદ્ધ છે. તો આ રીતે ખૂબ સુંદર ભગવાને આ અધ્યાયમાં આપણને સમજાવ્યું બધું. અને આપણે પણ આવી રીતે જ્ઞાનની ચર્ચામાં જોડાયેલા રહો. મંદિરના કાર્યક્રમોમાં મંગલા આરતી કરો, જપમાળા કરો, કીર્તન કરીએ, આપણે ભગવાનની સરસ સેવા પૂજા અર્ચના કરીએ અને આ રીતે ભગવાનમાં આપણે મનને એકાગ્ર કરીએ તો આપણા ભગવાન જે ઇન્દ્રિયોના ઘોડા જે છે દોડી રહ્યા છે એ આપણે દોડશે નહીં અને આપણું મન જે છે ભગવાનમાં એકાગ્ર થશે. તો આ સાથે અહીંયા આપણો અધ્યાય જે છે પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. પંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ.
હરે And કૃષ્ણ